भक्तवृंदा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रील प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माता जी, धन्यवाद माता जी। हरे कृष्ण सारे भक्तों ने श्रील प्रभुपाद की जय। हरे कृष्ण माता जी। तो આપણે શરૂ કરીએ આજે શ્રીમદ ભગવદ ગીતાનો 18 અધ્યાયમાંથી પહેલો અધ્યાય, જે આપણે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી, શ્રીલ પ્રભુપાદના આશીર્વાદથી અને ઇસ્કોનના મેંગલુર મંદિરના પ્રમુખ શ્રી નમનેસા દાસ દ્વારા આયોજિત આપણે ઓનલાઈન 18 દિવસનો ભગવદ ગીતાનો કોર્સ આપણે આજથી શરૂ કરી રહ્યા છે. આપણા માટે આ એક યજ્ઞ છે અને આપણે સરસ રીતે એને પૂરી કરવાની પૂરેપૂરી કોશિશ કરશું અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી સરસ રીતે સંપૂર્ણ થશે. આપણે અને જેણે જેણે ગઈકાલે ઓરિએન્ટેશન ક્લાસ મિસ કર્યો હોય તો એના માટે સંક્ષિપ્તમાં આપણે જણાવી લઈએ કે ભાઈ આપણે 18 દિવસમાં આપણે એક દિવસમાં એક અધ્યાય કવર કરશું. 1 કલાકનો ક્લાસ રહેશે. આપણે ક્લાસના કોઈને પ્રશ્ન પૂછવા હોય તો આપણે પૂછી શકીએ છીએ અને ડેઈલી લિંક આપણે સેમ જ રહેશે. અને એ પ્રમાણે પછી ક્લાસ પહેતા પછી આપ સૌને વિનંતી છે કે ભાઈ ક્વિઝ સોલ્વ કરી લઈએ અને ક્વિઝ માટે કોઈ પણ આપણને મદદની જરૂર હોય અથવા કોઈ પ્રોબ્લેમ આવતા હોય તો તેજસ પ્રભુજી કરીને ગ્રુપના જે એડમિન છે એમણે ઓલરેડી ગઈકાલે મેસેજ નાખેલો છે. તેમને આ રૂબરૂ પર્સનલ બી કોન્ટેક્ટમાં કરીને મેસેજ કરીને કોન્ટેક્ટ કરી શકો છો. અને એમ છતાં બી બીજા કોઈ પ્રશ્ન કે કાંઈ હોય તો આપ મને બી મેસેજ કરી શકો છો અથવા આપણે વાત બી કરી શકીએ છીએ. તો આ સંક્ષિપ્તમાં આપણે થયું ગઈકાલે જેણે ઓરિએન્ટેશન ક્લાસ મિસ કર્યો હોય એના માટે. અને બધાને વિનંતી કે ભાઈ જે લોકો આજથી જોડાયેલા છે બધા કન્ટિન્યુઅસ જોડાયેલા રહેજો અને જે લોકો મિસ કર્યું હોય તો એ લોકો માટે પણ ફરીથી આપણે વિનંતી કરું છું. હાલાકી લોકો કદાચ હાજર નહીં હશે તેમ છતાં પણ આપણે મેસેજ મોકલાવી શકીએ પ્રમાણે, કારણ કે કદાચ રેકોર્ડિંગ જોવે તો સાંભળે તો એમાંથી એ લોકોને મેસેજ મળી જાય કે ભાઈ ડેફિનેટલી વાત બાકીના 17 દિવસમાં રેગ્યુલરલી એટેન્ડન્સ આપે. તો આપણે શરૂ કરીએ હવે. સૌપ્રથમ આપણે જે ભગવદ ગીતા આપણે કવર કરશું આપણે 18 દિવસમાં 18 અધ્યાય. તો આપણે પેલા ભગવદ ગીતાનો અર્થ જાણી લઈએ કે ભગવદ ગીતાનો અર્થ શું છે. તો ભગવદ એટલે કે ભગવાન, એટલે કે ભગવાનના મુખેથી નીકળેલી, અને ગીતા એટલે કે ગીત, એટલે કે ભગવાનના મુખેથી, ભગવાનના કંઠસ્થથી, ભગવાનના પોતાના અવાજમાં નીકળેલી આ આપણે કથા આપણે સાંભળશું. અને એને ગીત એટલા માટે કહેવામાં આવે છે કારણ કે અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચેના એક સંવાદ રૂપે આપણે બધાને મ્યુટ કરી દઉં છું. પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો જેથી કરીને બેકગ્રાઉન્ડ ઓછો આવે. તો આને ગીત એટલા માટે કહેવામાં આવે છે કે ભાઈ આ ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના વચ્ચે એક સંવાદ રૂપી અથવા તો એક આપણો ડાયલોગ રૂપી કન્ટિન્યુઅસલી ફ્લો ઓફ થોટ્સ આપણે વહે છે. એટલે કે આપણે એને ગીત રૂપી આપણે કહીએ છીએ. એટલે કે ભગવદ ગીતા ભગવાનના મુખેથી નીકળેલી, ભગવાનના કંઠસ્થથી નીકળેલી, ભગવાને પોતે કીધેલી અર્જુનને ગીત રૂપી આપણે સંદેશો આપણે મેળવીએ છીએ. એટલા માટે આપણે આને ભગવદ ગીતા કહીએ છીએ અને આ એનો અર્થ છે. આપણે હવે ભગવદ ગીતા આપણે જે માની લે આપણે જે અત્યારે 18 દિવસના કોર્સ કરવાના છીએ એમાં આપણને શું શું જાણવા મળશે એ આપણે પેલા જાણી લઈએ. તો આટલું મોટું જે આપણું પવિત્ર આપણે ગ્રંથ છે ભગવદ ગીતા, જે લગભગ 5000 વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણે પોતાના કંઠથી અર્જુનને કીધેલું, એમાં આપણને કઈ ચીજની જાણકારી મળશે કે મેઇન ટોપિક ક્યાં ક્યાં છે એ આપણે જાણી લઈએ. તો સૌ પ્રથમ આપણને ભગવાન માટે જાણકારી મળશે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ પોતે પોતાના બારેમાં આપણને જાણકારી આપશે અથવા જ્ઞાન આપશે કે ભાઈ હું કોણ છું, કેવી રીતે આ બધું પ્રકૃતિને બધાનું સર્જન ને બધું થયેલું છે, કેવી રીતે મારા નિયંત્રણમાં છે, કેવી રીતે હું ધારણ કરતા છું, કેવી રીતે હું પોષણ કરતા છું, કેવી રીતે હું સંહારક છું અને કેવી રીતે ફરીથી પુનઃસર્જન થાય છે. આ બધી ચીજની જાણકારી ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાને આપશે. હવે પછી બીજું ચીજ છે આપણે ટોપિક, એટલે કે જીવ. જીવ એટલે કે આત્મા. હવે બીજો અધ્યાય જે છે આપણે એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સંપૂર્ણ રીતે આપણા આત્માનું જ્ઞાન આપશે. એટલે કે આપણે કોણ છીએ, આપણી ઓળખાણ શું છે, આપણી પહેચાન શું છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે. પ્લીઝ સર્વેને ફરીથી વિનંતી પોતપોતાને મ્યુટ રાખો.
પછી ત્રીજી ચીજ છે પ્રકૃતિ. પ્રકૃતિ એટલે કે આ નેચર, એન્વાયરમેન્ટ જેને આપણે જોઈએ છીએ અને જેની સાથે આપણે રહીએ છીએ આ ભૌતિક દુનિયામાં, એના માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે પ્રકૃતિના સંસર્ગમાં મનુષ્ય આવીને કેવી રીતે એમાં આપણે ફસાઈ જાય છે અને પ્રકૃતિમાં કયા કયા ગુણો એમાં વ્યક્ત થયેલા છે અને એના હેઠળ આવીને કેવી રીતે મનુષ્ય અલગ અલગ ટાઈપના કર્મ કરે છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને પ્રકૃતિમાંથી બહાર નીકળવાનો બી આપણને, એટલે કે માયા જે છે, આપણે ત્રિગુણી માયા છે, એને ઓળંગવાનો રસ્તો બી આપણને ભગવાન શ્રી કૃષ્ણ બતાવશે. પછી કર્મ. કર્મ ઉપર 2 અધ્યાય છે, 3જો અધ્યાય અને 5મો અધ્યાય. અને જે આપણા માટે બહુ જ અગત્યનો છે, કારણ કે આપણે આ ભૌતિક દુનિયામાં આવ્યા પછી અલગ અલગ કર્મમાં આપણે પ્રવૃત્ત હોઈએ છીએ. કયું કર્મ કરવું જોઈએ, કયું કર્મ ન કરવું જોઈએ, કયું કર્મ આપણે વધારવું જોઈએ, કયું કર્મ સદંતર બંધ કરવું જોઈએ, એ બધી ચીજની જાણકારી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3જા અધ્યાય અને 5મા અધ્યાય કર્મયોગમાં આપણને આપશે. અને છેલ્લું આપણે કાળ એટલે કે સમય. આમાં આપણે સંક્ષિપ્તમાં જાણશું શ્રીમદ ભગવદ્ ગીતામાં 4થા અધ્યાયમાં, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કાળનું પણ એક સંક્ષિપ્તમાં જ્ઞાન આપણને આપશે. તો આ આપણે 5 ટોપિક છે: ભગવાન, જીવ અથવા આત્મા, પ્રકૃતિ, કર્મ અને કાળ. આ 5 ટોપિકનું આપણને જ્ઞાન મળશે શ્રીમદ ભગવદ્ ગીતામાંથી. તો કાલે ઉઠીને આપણને કોઈ પણ પૂછે કે ભાઈ ભગવદ્ ગીતામાં શું શું આવેલું છે, તો આ ફટાક દઈને એનો જવાબ આપી શકો છો કે ભાઈ આ 5 ચીજનું જ્ઞાન એમાં આવેલું છે. હવે આપણે જોઈએ કે ભાઈ આપણે ભગવદ્ ગીતા જે આપણે અધ્યયન કરશું આપણે 18 દિવસમાં, તો એનું મહાત્મ શું છે, એનું ઇમ્પોર્ટન્સ શું છે. ઘણા લોકો આજની તારીખમાં આપણને પૂછે કે ભાઈ ઠીક છે, તમે ભગવદ્ ગીતાના ક્લાસ કરો છો તો તમે શું કામે કરો છો, તમને એનાથી શું ફાયદો થશે, એ મને કહો, એ મને જણાવો. કારણ કે હોઈ શકે ઘણીવાર આપણે આપણા પોતાના હિન્દુ છોડીને બી બીજા લોકોને કોઈકને મળીએ, તો એને જેને આપણે જો ભગવદ્ ગીતાનું મહાત્મ સમજાવીએ આપણે, તો એ લોકો આપણને તરત પૂછે, ઓકે એમાંથી શું શું બેનિફિટ છે, શું શું ઇમ્પોર્ટન્સ છે, મને કયો આપણે. તો આપણે પણ એને સમજાવી શકીએ. કારણ કે આપણું આ જે ગ્રંથ છે ને, આ કોઈ આપણે ધર્મની સાથે જોડેલું નથી કે આપણે આ હિન્દુ ધર્મ માટે છે કે આ ધર્મ માટે છે કે ઓલા ધર્મ માટે છે. ઇનફેક્ટ આ બધા ધર્મોને, સંપૂર્ણ માનવ જાતિને અને માનવ જાતિથી પણ ઉપર જેટલા જીવો છે, જેટલી આત્માઓ છે આ ભૌતિક દુનિયામાં, બધા માટે આ લાગુ પડે છે. આપણે ખાલી આપણે વાંચી શકીએ એટલે આપણે મનુષ્ય પૂરતું સીમિત રાખીએ, પણ આ દરેકે દરેક જીવાત્માને આપણે લાગુ પડે છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ જ્ઞાન ભગવદ્ ગીતામાં આપે છે. એટલે કોઈ ધર્મ પૂરતું આ સીમિત છે નહીં આપણે. તો ડેફિનેટલી આપણે ભગવદ્ ગીતાનો જો આપણે પ્રચાર કરવો હોય તો આપણે એનું મહાત્મ ને બધું બી જાણવું જોઈએ, જેથી કરીને આપણે સામેવાળા માણસને બતાવી શકીએ કે ભગવદ્ ગીતાનું આટલું મોટું મહાત્મ છે. તો આપણે 7 મહાત્મ જાણશું ભગવદ્ ગીતાના. એમાં પહેલું મહાત્મ આપણે જોઈએ. એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આપણે શ્રી આદિ શંકરાચાર્ય દ્વારા વર્ણવ્યા મુજબ શ્રીમદ ભગવદ્ ગીતાનો મહિમા. ભગવદ્ ગીતા દૈવી સાહિત્ય છે. ડેફિનેટલી દૈવી સાહિત્ય એટલા માટે છે કારણ કે ભગવાન શ્રી કૃષ્ણના પોતાના મુખેથી અથવા કંઠસ્થથી નીકળેલું છે. પછી કે છે, જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે, તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય તથા ચિંતાઓથી મુક્ત થાય છે. હવે આટલું સરસ મજાનું શંકરાચાર્ય આપણને એનું મહાત્મ સમજાવે છે. પેલું જ મહાત્મ કે ભી જો આપણે સરસ રીતે ધ્યાનથી આપણે પૂરા ખંડથી આપણે એને વાંચીએ, આપણા મગજમાં ઉતારીએ, આપણી બુદ્ધિમાં આપણે ઉતારીએ અને પછી એનું આચરણ શરૂ કરીએ, તો આપણે તમામ ભય અને ચિંતાઓથી આપણે મુક્ત થઈ જઈએ. આજે આપણે આ જીવનમાં આવ્યા છીએ પછી સૌથી મોટામાં મોટો ભય આપણને શું હોય છે કે ભાઈ મૃત્યુ પછી શું થશે, મૃત્યુ ક્યારે આવશે, મારું કેવી રીતે હું મરીશ, પછી શું થશે, આ રીતે થશે કે ઓલી રીતે થશે, કે અલગ અલગ પ્લાનિંગ ને આ ને તેને. એટલે કે હંમેશા મૃત્યુનો ભય આપણને હંમેશા સતાવતો રહેતો હોય છે. અને બીજું એક શું છે કે જ્યાં સુધી જીવીએ છીએ ને ત્યાં સુધી મૃત્યુનો ભય તો આપણને રહે જ છે, કારણ કે અનિવાર્ય છે જ. પણ સાથે સાથે આપણે શાંતિથી જીવી બી નથી શકતા. એક તો એ ભયના કારણે, અને બીજું આપણને બધી અલગ અલગ સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન ને બધું હોય છે કે ભાઈ મારું રિટાયરમેન્ટ પ્લાનિંગ શું કરવું, મારે આ રીતે કેવી રીતે કરવું, મારા છોકરાનું હાયર એજ્યુકેશન આ પ્લાનિંગ કેવી રીતે કરવું, ક્યારેક છોકરો ક્યારેક 2 કલાક મોડો આવે, ફોનમાં કોન્ટેક્ટ ન થાય તો શું થયું હશે, કેવી રીતે થયું હશે, એવા કંઈક ને કંઈક હંમેશા પેલા છે ને નેગેટિવ વિચાર આપણા માઇન્ડમાં પેલા આવે છે. એટલે કે આ બધી ચિંતાઓથી કન્ટિન્યુઅસ આપણે ઘેરાયેલા હોય છે. અને એમાં પ્લસ આપણી ફાઇનાન્શિયલ સિક્યુરિટી, મારો જોબ રહેશે કે નહીં રહે, મારું ટર્નઓવર વધશે કે નહીં વધે, અને એમાં જ્યાં કોરોના કાલ ને આવ્યું, કેટલા બધા આપણને ટેન્શન ને ચિંતા ને બધું થયું છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણે આદિ શંકરાચાર્યના કહેવા પ્રમાણે જો આપણે ભગવદ્
ગીતાનું ધ્યાનથી આપણે વાંચન કરીએ અને એને સમજવાની કોશિશ કરીએ તો આપણા બધા ભય અને ચિંતાઓથી આપણે મુક્ત થઈ જઈએ છીએ. એનાથી વિપરીત આપણને જેટલું આપણે વાંચીએ ને આપણને અંદરથી છે ને આનંદ ઉદ્ભવે છે, એક ટાઈપની આપણને સુખ મળે છે, એક ટાઈપનો સંતોષ મળે છે, એટલો સરસ મજાનો દિવ્ય આનંદ અંદરથી ઉભો થાય છે કે વાત ન પૂછે. બાકી બધા ભૌતિક દુનિયાના સુખ, શાંતિ અને આનંદની સાથે આપણે એને કોઈ રીતે કમ્પેર બી ન કરી શકીએ. એટલે કે આ આપણે સૌથી મોટું મહાત્મ છે આપણે. પછી બીજું છે કે ભાઈ જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યના પરિણામો તેને અસર કરશે નહીં. આપણે આગળ જોશું એક અધ્યાયમાં એક શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે, જે મારી શરણાગતિ લે છે અને એના ઉપર મારી જ્યારે કૃપા થાય છે ત્યારે એના જે ભૂતકાળના બધા જે કર્મો છે અને જે કર્મોની બધી એને દશા ભોગવવી પડે છે એમાંથી પણ એને છુટકારો મળી શકે છે જો આ રીતે સરસ રીતે આપણી શરણાગતિની વિધિ આપણે સ્વીકાર્ય થાય તો ડેફિનેટલી આ રીતે બીજો મોટો આપણો મહત્તમ બેનિફિટ ઈ છે કે કંઈક ને કંઈક આપણે ભૌતિક દુનિયામાં અત્યારે આવ્યા છીએ એટલે કોઈ પાપ કર્યા છે અથવા દુષ્કર્મ કર્યા છે તો જ આપણે અહીંયા મનુષ્ય જન્મ મેળવ્યો છે. અને સાથે સાથે ઈ પણ છે કે મનુષ્ય જન્મ એટલા માટે મળ્યો છે કે સારા એવા કોઈ પુણ્ય કર્મ બી કર્યા હશે તો જ જઈને આપણને આ બધું જ્ઞાન મળે. નહીં તો કે પશુઓની બધાને તો આપણે સદગતિ કરવાના રસ્તા બહુ ઓછા હોય છે, એ લોકોને તો આ બધા જ્ઞાન મેળવવાના રસ્તા હોય છે ઓછા હોય છે. એટલે કે આપણે મનુષ્ય તરીકે કુકર્મ કરેલા છે એટલા માટે ફરીથી પાછા આવ્યા છે, નહીં તો આપણને મોક્ષ અથવા મુક્તિ મળી ગયો હોત. અને કંઈક સારા કર્મ કર્યા છે એટલે મનુષ્ય જન્મ બી મેળવ્યો છે, જેથી કરીને આ જીવનનું આપણે મૂલ્ય સમજીએ અને સરસ રીતે સમજીને આપણી સદગતિ આપણે અથવા તો મોક્ષ અને આપણા મુક્તિના દ્વાર તરફ આપણે આગળ વધીએ. તો આ બંને રીતે છે. તો આ રીતે જો આપણે ભગવાનની શરણાગતિ લઈએ તો અને એમની જો કૃપા થાય તો આપણા બધા દુષ્કર્મો જે છે આપણા એનો પણ નાશ પામે છે. પછી ત્રીજું મહાત્મ છે, કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવન ભવસાગરની મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. હવે આપણે ડેઈલી આપણે સવારે ઉઠીને શું ડેઈલી જે નિત્યક્રમ કરવાનો હોય, આપણે બ્રશ કરીએ, નાહીએ સરસ મજાનું, પછી આપણે ફ્રેશ થઈએ, બધું કરીએ આપણે. એટલે કે આ બધું શું છે, આપણે એક્સટર્નલ ક્લિન્ઝિંગ છે. આ બધું ચીજ તો આપણે ડેઈલી કરીએ છીએ, પણ શું આપણે આપણું પોતાનું ઇન્ટરનલ ક્લિન્ઝિંગ કરીએ છીએ? ઇન્ટરનલ ક્લિન્ઝિંગ એટલે આપણે શું આપણે મનને શાંત રાખીએ છીએ અથવા તો આપણે આત્માની શુદ્ધિ માટે કંઈક એવા કર્મ કરીએ છીએ આપણે? તો જો આ બધું ચીજ આપણે કરતા ન હોઈએ તો એ પણ આપણે કરવું બહુ જરૂરી છે, કારણ કે એક્સટર્નલ ક્લિન્ઝિંગ કરવાથી આપણે પર્યાપ્ત નથી. એ નો ડાઉટ આપણને પવિત્રતા આપે છે, પણ આપણા જે મનની શાંત આપણે જે કરવાનું છે, મનની અને સાથે સાથે આત્માને શુદ્ધ કરવાની જે પ્રક્રિયા કરવાની છે એ પણ બહુ જ અગત્યની છે. આપણે એના વગર આપણને કોઈ કામમાં ન આવે. તો આ રીતે જો આપણે ભગવદ્ ગીતાનું આપણે પઠન કરીએ અને એ રીતે આપણે સમજીએ તો એ આપણને આપણું ઇન્ટરનલ ક્લિન્ઝિંગ કરાવે છે, આપણી આત્માની શુદ્ધિ કરાવે છે. કારણ કે શું છે, આપણે ત્રણ ચીજ હોય છે, શરીર, મન અને આત્મા. શરીરને તો ચાલો આપણે શાંત સરસ રીતે આપણે ધોઈ નાખ્યું, બધું કર્યું અને આપણે એની માટે સુખ સગવડો ને બધું કરી લીધું, પણ સાથે સાથે આપણે આપણા મનને બી તો શાંત રાખવાનું છે, કારણ કે મનને હંમેશા શાંતિ જોવે છે. અને આત્માને શું જોવે છે? આત્માને આપણે હંમેશા ભક્તિ જોવે છે, ભગવાનની આપણે સાથે એને હંમેશા રહેવું ગમે છે. તો ડેફિનેટલી આપણે આત્માની શુદ્ધિ માટે બી આપણે આવી ટાઈપની આપણે આધ્યાત્મિક કોઈ પણ ગ્રંથ છે કે કઈનું આપણે એનું અનુસરણ કરવું જોઈએ આપણે. તો આપણે ત્રીજો મોટો મહાત્મ છે આપણે. પછી આપણે ચોથો મહાત્મ, ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળેલી છે એટલા જ માટે ભગવદ્ ગીતા કહેવાય છે, આપણે પહેલા જોઈ ગયા. તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવચિત છે. હવે આના સંદર્ભમાં હવે આપણે એક નાનકડો કિસ્સો કહીશ આપણને. એકવાર આપણે મહાત્મા ગાંધીનું આપણે નામ સાંભળેલું છે અને ગઈકાલે આપણે ઓરિએન્ટેશન ક્લાસમાં બી જોઈ ગયા કે મહાત્મા ગાંધીનું પોતાનું પણ એક મંતવ્ય ભગવદ્ ગીતા માટે બહુ સરસ મજાનું છે કે દરરોજ વાંચે તો કંઈક ને કંઈક એમનું નવું જાણવા મળે છે. તો એકવાર મહાત્મા ગાંધી એમના ઘરે બેઠા હતા અને એકવાર અચાનક ત્યારે પંડિત નહેરુ એમના ઘરે આવે છે. હવે ઘરે આવે છે ત્યારે મહાત્મા ગાંધીને ત્યાં નીચે જમીન ઉપર બેઠેલા જોવે છે અને સાથે સાથે બાજુમાં નીચે ગીતાની પડેલી હતી અને એની ઉપર એટલે કે એની ઉપર ટેબલ ને બધું બાજુમાં હતું, એના ઉપર બાકી બધા પુસ્તકો બી પડેલા હતા. મહાત્મા ગાંધીને વાંચવાનો બી સારો એવો શોખ હતો અને લખવાનો બી સારો શોખ હતો. ઇવન ભગવદ્ ગીતા માટે પણ એમણે એક સરસ મજાનું આખ્યાન આપેલું છે જેનું નામ છે આપણે અનાસક્તિ યોગ. એ પણ સરસ મજાનું ભાષ્ય છે ભગવદ્ ગીતા ઉપર. તો આવી રીતે ભગવદ્ ગીતા નીચે પડી હતી અને બાકી બધા પુસ્તકો ઉપર પડ્યા હતા. એટલે પંડિત નહેરુ આવીને એમના આમ જરા પૂછે છે, શું વાત છે,
આ ભગવદ્ ગીતા જેવું પવિત્ર ગ્રંથ આપણે જમીન ઉપર નીચે રાખેલું છે ને બાકી બધા પુસ્તકો આપણે ઉપર રાખેલા છે. ત્યારે મહાત્મા ગાંધી છે ને બહુ સરસ મજાનો જવાબ આપે છે. મહાત્મા ગાંધી કહે છે કે ઉપર જેટલા બધા પુસ્તકો છે ને એ બધાનો બેઝ જે છે ને એ આ ભગવદ્ ગીતા જ છે. આપણે કોઈ બી મકાન ચડવું હોય તો પેલા આપણે નીચે બેઝ બનાવીએ, ફાઉન્ડેશન બનાવીએ. તો એવી જ રીતે બાકી બધા સંસારમાં જેટલા બધા ગીતા અને જેટલા પુસ્તકો ને બધા જે છે એ બધાનો આપણે કહી શકીએ કે એનું બેઝ જે છે અથવા ફાઉન્ડેશન જે છે ને એ ભગવદ્ ગીતા જ છે. બધું એમાંથી જ નીકળેલું છે. આપણે બધા કંઈક ને કંઈક પ્રમાણે ઇન્ટરપ્રિટેશન લઈને એક અમુક ટોપિક લઈને એ પ્રમાણે પોતપોતાની ચોપડીઓને બધી બનાવેલી હોઈ શકે. તો બહુ સરસ મજાનો જવાબ આપ્યો હતો. તો એ જ ચીજ આપણને અહીંયા મહત્તમ નંબર 4 માંથી જાણવા મળે છે કે ભગવદ્ ગીતા એ કેટલું સરસ મજાનું આપણું ગ્રંથ છે, ધાર્મિક ગ્રંથ છે કે જેને આપણને એકલું ગ્રંથને જો આપણે ફોલો કરીએ ને આપણી આખી જિંદગીમાં બીજા કોઈ ગ્રંથ આપણને ન વાંચીએ ને તો બી ચાલે. આપણે જો એક જ ગ્રંથને આપણે વાંચ્યું હોય, સમજ્યું હોય અને અનુસર્યું હોય તો આપણને. આ આપણે ચોથો મહાત્મ છે. હવે આપણે જોઈએ પાંચમો મહાત્મ. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને ભગવાન શ્રી કૃષ્ણના મૂળ વિષ્ણુ દ્વારા વર્ણવવામાં આવેલું છે. ડેફિનેટલી એમના કંઠેથી નીકળેલું છે, એમના મુખેથી નીકળેલું છે. તો આજે આપણે જેમ કે ગંગા સ્નાન કરીએ છીએ, ઘણી વાર આપણે લોકો જઈએ છીએ, અલ્હાબાદ જઈએ કે પ્રયાગ જઈએ કે ક્યાંક ગંગાસાગર જઈએ, ત્યાં જઈને આપણે સ્નાન કરીએ છીએ. શું ભાઈ? આપણે તો કે પવિત્ર થવા માટે. તો આ રીતે જો ખાલી આપણે ગંગા સ્નાન કરવાથી જો પવિત્ર થવાતું હોય તો એના કરતા પણ વધારે ઉત્તમ જો આપણે કહી શકીએ, જો આપણે ભગવદ્ ગીતાનું આપણે રસપાન કરીએ આપણી જિંદગીમાં તો આપણું બધી જ ટાઈપનું શુદ્ધિકરણ ને બધું આવી જાય એમાં. અને એક ટાઈપનું આપણને એમાંથી અમૃત મળે છે, કારણ કે એ ભગવાનના પોતાના મુખેથી નીકળેલું છે અને એટલા માટે એને મહાભારતનું અમૃત કહેવાય છે. તો આ અમૃત રસ આપણે જો ડેઈલી આપણી લાઈફની હેબિટ બનાવી લઈએ, 2-5-10 પાના વાંચીએ કે 1-2 શ્લોક આપણે પઠન કરીએ, સરસ રીતે કરીએ તો આપણું સરસ મજાનું આપણને આપણી લાઈફ ઘણી સુધરી જાય. પછી છઠ્ઠું મહાત્મ છે. આ ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદોનો સાર છે, ગાય જેવી છે અને ગ્વાલબાલા તરીકે ઓળખાતા ભગવાન શ્રી કૃષ્ણ આ ગાયને દૂધ પીવડાવે છે. અર્જુન એક વાછરડા જેવો છે અને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃત પીનારા છે. હવે આને આપણે સરસ રીતે સમજી લઈએ. આપણામાં શું છે? આપણે વેદ અને ઉપનિષદ છે. કહેવાય છે કે આપણા જે 4 વેદો જે છે, 4 વેદોનો જે સારાંશ છે એ ઉપનિષદમાં છે અને વેદ અને ઉપનિષદનો જે સારાંશ છે આપણે ભગવદ્ ગીતામાં આવેલો છે. એટલા માટે અહીંયા ગીતો ઉપનિષદ એટલે કે ભગવદ્ ગીતા અને ઉપનિષદ એ બેને કમ્બાઈન કરીને ગીતો ઉપનિષદ વર્ડ આવેલું છે આપણે. એટલે કે ભગવદ્ ગીતા આપણે આપણા વેદો અને ઉપનિષદોનો સારાંશ છે. હવે આપણે માની લો આપણે ભગવદ્ ગીતાને આપણે ગાય તરીકે લઈ લઈએ અને ભગવાન શ્રી કૃષ્ણ આપણે જાણીએ છીએ કે ગ્વાલા હતા. તો હવે એ ગ્વાલા તરીકે આપણે માની લો વેદો અને ઉપનિષદ એને દોહીને આપણે ભગવદ્ ગીતા રૂપીમાં આપણે ઉતારી છે. હવે જ્યારે આપણે ગાયને દોહીએ ત્યારે શું છે? એની સામે એનું વાછરડું હોય અથવા એનું બચ્ચું હોય, નાનું છોકરું હોય તો શું છે? ગાયના આંચળમાંથી આપણને દૂધ આમ છલકાતું હોય અને સરસ મજાનું દૂધ હોય. તો એવી રીતે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણે વેદો અને ઉપનિષદને દોહીને રૂપી ભગવદ્ ગીતામાં જ્યારે દૂધ પીરસે છે તો સામે વાછરડા તરીકે આપણે અર્જુન ઉભેલો છે, કારણ કે ભગવાન અર્જુનને સામે રાખીને ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતાનો બોધ આપી રહ્યા છે. તેવી રીતે આપણે ઈ દૂધનું પછી આપણે રસપાન આપણે કરીએ છીએ. એટલે કે બધું એક જણ તો દૂધ ન પી શકે. એટલે કે માની લો અર્જુને બધું ત્યારે વાછરડા રૂપે લીધું અને ભગવાન શ્રી કૃષ્ણ બધું દૂધ જે ધોયું આપણે એનું રસપાન આપણે આજે પણ આપણે કરીએ છીએ. આજની તારીખમાં બી આપણે ભગવદ્ ગીતાને આપણે સાંભળીએ છીએ, વાંચીએ છીએ અને એને અનુસરીએ છીએ. એટલે આપણે બધા એના દૂધના અમૃત પીનારા આપણે થઈ ગયા. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણા આદિ શંકરાચાર્ય છઠ્ઠો મહાત્મ આપણને સમજાવે છે. હવે છેલ્લું મહાત્મ જોઈ લઈએ આપણે. આજના યુગમાં લોકોમાં એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર ભગવાન શ્રી કૃષ્ણ. એક મંત્ર, એક પ્રાર્થના, તેમના નામનો જાપ કરો. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ, રામ રામ હરે હરે. એક જ કાર્ય હોવું જોઈએ અને એ છે આપણે પ્રભુની સેવા. હવે આના સંદર્ભમાં આપણે લઈ લઈએ, આપણે આજનો દાખલો લઈ લઈએ. જેમ કે આપણે યુનાઇટેડ નેશન્સ ઓફ ઓર્ગેનાઇઝેશન અને એવી કેટલી બધી યુનોની બધી યુનાઇટેડ નેશન્સ, આ યુનાઇટેડ નેશન્સ, ઓલું યુનાઇટેડ નેશન્સ, ફલાણું યુનાઇટેડ નેશન્સ, દેખો કેવી બધી કેટલી બધી સંસ્થાઓ બધી બનેલી છે અને બધાનો એક ઉદ્દેશ શું છે? આપણે આ વિશ્વમાં શાંતિ સ્થાપવીને. તો આજે એટલા વર્ષો થઈ ગયા, આટલી મોટી મોટી સંસ્થાઓ બધી બની છે, તો શું એ સંસ્થાઓ બન્યા પછી યુદ્ધ નથી થયા? ઇવન આજની તારીખમાં બી યુક્રેન અને એ લોકો વચ્ચે આપણે યુદ્ધ ચાલી રહ્યું છે આપણે.
તો એ લોકો કેટલા સફળ થયા એ લોકોને બહુ ઓછા માત્રામાં આપણે કહી શકીએ કે સફળતા મેળવી. અને શું ટેરરિઝમ એક્ટિવિટી બધી બંધ થઈ ગઈ? તો કે ના. આપણા રિસેન્ટલી જે બીજો દાખલો છે આપણે અફઘાનિસ્તાનનો. તો આજની તારીખમાં જો આપણે જોઈએ તો આવા યુદ્ધ બી બંધ નથી થયા, ટેરરિઝમ એક્ટિવિટી બી બંધ નથી થયું, બધું કાંઈ બંધ નથી થયું. અને એ બંધ થવાના ચાન્સીસ બી છે ને બહુ ઓછા લાગે છે. કારણ કે જ્યાં સુધી જે મેઇન આપણે કન્સેપ્ટ છે એ જો બધા ન સમજીએ કે ભાઈ અહીંયા જેમ વર્ણવેલું છે કે એક રાષ્ટ્ર, એક શાસ્ત્ર, એક ધર્મ, એક ભગવાન અને એક વલણ જો એવું ન સમજે કે ભાઈ આપણે બધા એક જીવ આત્મા તરીકે એક જ છીએ આપણે, અને આપણે બધા એક જ પરમાત્માનો અંશ છે, અને આપણે બધા હળી મળીને સંપી રીતે રહેવું જોઈએ. જ્યાં સુધી આ ચીજ બધામાં વલણ નહીં આવે, આવી બધાની મનસ્થિતિ નહીં થાય, આવી બધાની વિચારવાની શૈલી નહીં થાય, ત્યાં સુધી ગમે તેટલી મોટી સંસ્થાઓ બને, ગમે તેટલા મોટા એ લોકો પોતાના બજેટો બનાવે કે વિશ્વ શાંતિ માટે આ કરવું, ઓલું કરવું, કોઈ જાતની કોઈ શાંતિ આપણે એક્સપેક્ટ ન કરી શકીએ કે સંપૂર્ણ શાંતિ મળી શકે જ્યાં સુધી આવી ટાઈપનું વલણ અથવા વિચાર શક્તિ અથવા વિચારસરણી લોકોમાં ન ફરે. તો એના માટે આપણે ભગવદ્ ગીતાનો આપણે જો જેટલો પ્રચાર કરી શકીએ, અને એ પણ આપણે જ્યારે આ કોરોના કાળમાં જ્યારે આ નમન દાસ પ્રભુજી આજે મુવમેન્ટ કરી, અને આજે જેમ કે અત્યારે 23મો બેચ ચાલી રહ્યો છે, એટલે ઓલમોસ્ટ 2 વર્ષથી, અને કેટલા બધા દેશોમાંથી લોકો બધા આમાં જોડાયેલા છે. એવું નથી કે આપણે આ ગુજરાતીમાં છે, આજની તારીખમાં લગભગ 11 ભાષામાં આ આપણે ક્લાસીસ ચાલી રહ્યા છે. અલગ અલગ ટાઈમિંગમાં ક્લાસીસ છે, એડલ્ટ માટે છે, યુથ માટે છે, કિડ્સ માટે છે, કેટલા બધા જણ લોકો માટે છે. અને જો બધી જગ્યાએ આપણે આવી રીતે સરસ મજાનો પ્રચાર કરવામાં આપણે જોડાઈએ અને એકબીજાને આપણે કહીએ, અને સદુપરાંત આપણે આ બધી ચીજ છે એબ્સોલ્યુટલી ફ્રી છે આપણે, અને પ્લસ આમાં બી બધા ઘણા બધા લેવલ ને બધું બી છે. તો આવી રીતે જો આપણે આ મુવમેન્ટમાં જોડાઈએ તો કદાચ આપણે હોઈ શકે કે સારો એવો સંદેશો ફેલાવી શકીએ આપણે. આ રીતે આપણે જોઈએ છે કે ભાઈ 7મા ભગવદ્ ગીતાના મહાત્મ છે. હવે આપણે જોઈએ કે ભગવદ્ ગીતા ઉદ્ભવી ક્યાંથી, એટલે કે ભગવદ્ ગીતાનું જન્મસ્થાન શું થયું. આપણે જેમ ઘણીવાર મંદિરમાં જઈએ તો મંદિરમાં શું છે, આપણે પેલા અંદર ઘૂસીએ, બહાર પગરખાને બધું ઉતારીએ, પછી થોડા અંદર જઈએ, બાકી બધા નાના મૂર્તિ ને દેવ બધા આવે, પછી ઓર અંદર જઈએ, પછી ઘણીવાર આપણે ગર્ભ સ્થાનમાં જવાનું હોય કે થોડુંક અંદર જઈને આપણે જવાનું હોય, અને પછી ત્યાં આપણને ભગવાનના દર્શન થાય. તો એવી જ રીતે આપણે હવે એકદમ પોઝિશનમાં જાશું કે જ્યાં આપણને ભગવદ્ ગીતા ત્યાંથી ઉદ્ભવી આપણે, એટલે કે એનું જે આપણે ઓરિજિન પ્લેસ છે આપણે એ જાણીએ. તો જ્યારે 21મા અને 22મા શ્લોકમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, અર્જુને કહ્યું, હે અચ્યુત, કૃપા કરી મારા રથને બંને સૈન્યોની મધ્યમાં ઉભો રાખો, જેથી અહીં ઉપસ્થિત યુદ્ધ કરવાની ઈચ્છા વાળાઓને, યુદ્ધ માટે સજ્જ યોદ્ધાઓને અને જેમની સાથે મારે લડવાનું છે એમને હું જોઈ શકું. એટલે કે આ રીતે અર્જુન ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે મારો રથ આપણે યુદ્ધ ભૂમિની વચ્ચોવચ લઈને જાઓ, એટલે કે કુરુક્ષેત્રમાં જ્યારે લડાઈ રહ્યું હતું, આપણે લડાવવાનું હતું, એ રણભૂમિની વચ્ચોવચ લઈ જવાનું ભગવાન શ્રી કૃષ્ણને કહે છે અર્જુન. શું કામે કહે છે? કે જેથી કરીને હું જોઈ શકું કે અહીંયા જે બધા યોદ્ધાઓ આવ્યા છે, બધા સુસજ્જ થઈને બધા પોતાના આર્મ્સ ને હથિયાર ને બધું લઈને આવ્યા છે, એની સામે મારે કોની સામે લડવાનું છે ઈ, અને બીજું કે ભાઈ અને કોણ કોણ મારી સામે લડવા માટે અહીંયા આવેલા છે, આ બંનેને હું જોઈ શકું. હવે આને એક આપણે કમ્પેરિઝન કરી લઈએ આપણે, જેમ કે આજની તારીખમાં માની લો કંઈક બહુ મોટું પૂર આવ્યું હોય અથવા કંઈક ધરતીકંપ થયો હોય, તો આપણે શું છે કે ભાઈ પૂર આવી ગયું હોય, ધરતીકંપ થઈ ગયો હોય, એના 2-4 દિવસ પછી શું કરે પોલિટિશિયન ની લોકો કે ભાઈ ઓલા હવાઈ માર્ગથી, એટલે કે પ્લેન માંથી લઈને આપણે કે ને જેને બર્ડ્સ આઈ વ્યૂ કહેવાય એને, કે ભાઈ ઉપરથી જોવે કે ભાઈ આપણી આખા જગ્યામાં કેટલું મોટું ક્ષતિ પહોંચ્યું છે, કેટલું નુકસાન થયું છે, ને બધી રીતે. તો એવી જ રીતે પણ અર્જુન અહીંયા શું છે, વચ્ચોવચ્ચ જઈને જોવા માંગે છે, આખી રણભૂમિનું નિરીક્ષણ કરવા માંગે છે કે આ રણભૂમિનું નિરીક્ષણ કરવા માંગુ છું કે જેમાં અહીંયા બધા યોદ્ધાઓ જે આવેલા છે એમાં કોણ કોણ મારી સામે લડવા આવેલા છે, અને મારે પણ કોની સામે લડવાનું છે, એ રીતે આખું નિરીક્ષણ કરવા, એટલે કે બર્ડ્સ આઈ વ્યૂ લેવા માટે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે ભાઈ મારા રથને તમે યુદ્ધ ભૂમિની વચ્ચોવચ લઈને જાઓ, જેથી કરીને હું બંને બાજુને સરસ રીતે જોઈ શકું અને નિરીક્ષણ કરી શકું. અને પછી અર્જુન એની પોતાની વ્યથા વર્ણવે છે આખું નિરીક્ષણ કરીને, અને ત્યાં પછી એ જ જગ્યા સ્થાન ઉપર ભગવાન શ્રી કૃષ્ણ આવતા અધ્યાયથી, કારણ કે આ પહેલા અધ્યાયમાં ખાલી સંજય અને અર્જુનના શ્લોક છે, આપણે 46 શ્લોકમાંથી એક પણ શ્લોક ભગવાન શ્રી કૃષ્ણનો નથી. અને કાલે આપણે જે બીજો અધ્યાય લેશું ત્યારમાં આપણે પછી 7મા શ્લોક પછી આપણે ભગવાન શ્રી કૃષ્ણ બોલવાનું શરૂ કરશે, એટલે કે એ જગ્યા ઉપર ઉભા ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે અર્જુનને, જે આપણને આજની તારીખ
વેબસાઇટમાં બી મળી રહ્યું છે. એટલે કે આ ભગવદ્ ગીતાનું આપણે ઓરિજિન અથવા તો બર્થ પ્લેસ આપણે કહી શકીએ. કુરુક્ષેત્ર મેદાનની વચ્ચોવચ્ચ જે જગ્યાએ અર્જુન લઈ જવાનું કે છે, આ જગ્યાએથી આપણે ભગવદ્ ગીતા ઉદ્ભવી હતી. હવે આપણે જોઈએ કે અહીંયાથી પછી આપણે જેનો આપણે પહેલા અધ્યાયનું નામ આપેલું છે કે અર્જુન વિષાદ યોગ, એટલે કે અર્જુનનો વિલાપનો યોગ, એટલે કે અર્જુનને કેવી કેવી વ્યથા થાય છે, કેવી કેવી પોતાની કરુણા પ્રગટ કરે છે અને રીતસરના પોતે રોવા માંડે છે, પોતાનું ધનુષ બાજુ મૂકી દે છે, પોતે હેઠો બેસી જાય છે અને બધી ચીજ વર્ણવે છે, એ આપણે જોશું. એટલા માટે અધ્યાયનું નામ છે અર્જુન વિષાદ યોગ. હવે જ્યારે યુદ્ધ ભૂમિની હવે જ્યારે યુદ્ધ ભૂમિની વચ્ચોવચ્ચ જ્યારે પહોંચી જાય છે ત્યારે આપણે શું છે, એના સિવાય બી આપણે ધૃતરાષ્ટ્રે આપણે આખું આ યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ કર્યું હતું. આપ કહેશો કે ભાઈ ધૃતરાષ્ટ્ર તો આંધળો હતો, કેવી રીતે એને નિરીક્ષણ કર્યું? તો એ બી આપણે સમજી લઈએ. આપણે ધૃતરાષ્ટ્રના એક આપણે ભાઈ હતા, આપણે ધૃતરાષ્ટ્રના આપણે નો સારથી હતો સંજય કરીને. સારથી એટલે કે જે ભગવાન શ્રી કૃષ્ણ ત્યારે અર્જુનના સારથી બન્યા હતા, એવી રીતે સંજય પણ ધૃતરાષ્ટ્રના રથનો સારથી હતો. હવે સંજયને શું છે, વેદ વ્યાસ એટલે કે વેદ વ્યાસ એટલે કે આપણે ધૃતરાષ્ટ્રના પિતા. જ્યારે યુદ્ધ શરૂ થવાનું હતું એની પહેલા આપણે વેદ વ્યાસ મુનિ આવે છે અને ધૃતરાષ્ટ્રને દિવ્ય ચક્ષુ સંજયને દિવ્ય ચક્ષુ પ્રદાન કરે છે, જેથી કરીને આખા યુદ્ધ ભૂમિનું આપણે વર્ણન સંજય ધૃતરાષ્ટ્રને સંભળાવી શકે. એટલે કે એ દિવ્ય ચક્ષુથી સંજય દ્વારા ધૃતરાષ્ટ્ર આખું રણભૂમિનું પણ નિરીક્ષણ કરી શકે છે. બધાને મ્યુટ કરી દો પ્લીઝ, પોતપોતાને મ્યુટ રાખજો. તો આવી રીતે ધૃતરાષ્ટ્ર સંજયના ચક્ષુ દ્વારા દિવ્ય ચક્ષુ દ્વારા જે પ્રમાણે સંજય વર્ણવે છે એ પ્રમાણે સાંભળે છે અને એક રીતે કહીએ તો આપણે નિહાળી બી શકીએ છીએ. તો એક રીતે ધૃતરાષ્ટ્રે આપણે જોયું. પછી આપણે અર્જુન તો ઓલરેડી કહે છે કે વચ્ચોવચ્ચ તમે લઈને જાઓ કે જેથી કરીને હું જોઈ શકું. હવે ત્યારે ત્યાં આપણે યુદ્ધભૂમિમાં દુર્યોધન બી હતો. હવે આ 3 જણની પ્રક્રિયા છે ને આપણે એક એક કરીને લેશું અને જેથી કરીને આપણે આમ કહીએ ને તો પહેલા અધ્યાયનો જે આખો સારાંશ છે ને એ આપણો એક પર્ટિક્યુલરલી આ પિક્ચરમાં અથવા આખા સીનમાં જેમાં આવી જાય છે કે એક જ યુદ્ધ ભૂમિમાં એક જ જગ્યાએ બધા લોકો એ પ્રમાણે યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ કરી રહ્યા હતા, પણ બધાની વિચારવાની પ્રક્રિયા કેવી હતી, બધાની બોલવાની પ્રક્રિયા કેવી હતી, બધાની બોડી લેંગ્વેજ કેવી રીતે હતી, એ રીતે આપણે સમજીએ. પ્લીઝ કોણ છે આ? કોનો અવાજ આવે છે? હરે કૃષ્ણ. પ્લીઝ પોતાને મ્યુટ રાખો ને. હા, શું હતું આપણે? ઓકે, તો હા, એક જ યુદ્ધ ભૂમિ ઉપર 3 જણની અલગ અલગ પ્રક્રિયા, જોવાની પ્રક્રિયા અલગ, પછી બોલવાની પ્રક્રિયા અલગ, બોડી લેંગ્વેજની પ્રક્રિયા અલગ, પોતાના હાવભાવ અલગ, પોતાના ચહેરા ઉપર કેવા બધા હાવભાવ આવે છે, કેવી રીતે સામેવાળા સાથે વાતચીત કરે છે, એ આખું આપણે જોઈ શકીએ કે આ 3 જે જણના આપણે જે છે ને એનાથી આપણે સમજી શકીએ કે કેવી રીતે બધા હતા. તો સૌ પ્રથમ આપણે ધૃતરાષ્ટ્રને લેશું. આપણે તો ધૃતરાષ્ટ્ર આપણે પહેલો શ્લોક બોલે છે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાયમાંથી પહેલા અધ્યાયનો પહેલો શ્લોક, એટલે આપણે એને કહી શકીએ કે ઓપનિંગ શ્લોક તરીકે. અને આ એકમાત્ર શ્લોક છે જે આપણે ધૃતરાષ્ટ્ર બોલે છે. બાકી આખી ભગવદ્ ગીતામાં ધૃતરાષ્ટ્ર એકેય શ્લોક પછી વર્ણવતા નથી કે બોલતા નથી. અને આના પછી બી ધૃતરાષ્ટ્રને કઈ સમજાતું બી નથી. ભગવદ્ ગીતા એણે પણ સાંભળી સંજય થ્રુ, તેમ છતાં બી એને કઈ સમજાતું નથી. તો સૌ પ્રથમ પહેલો શ્લોક છે ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સંવેતા યુયુત્સવ મામકા પાંડવશ્ચૈવ કિમ કુર્વત સંજય. હવે આપણે આ શ્લોકને સમજીએ. આ શ્લોકમાં પણ આપણે ઘણું બધું સમજવાનું છે અને એક રીતે આપણે કહીએ તો મહાભારતનું જે યુદ્ધ હતું ને એનો જે મેઇન આપણે રિસ્પોન્સિબિલિટી જો કોઈ માણસને ગણીએ આપણે તો આપણે ધૃતરાષ્ટ્રને જ ગણી શકીએ આપણે. હવે કેવી રીતે? તો અહીંયા ધૃતરાષ્ટ્ર પૂછે છે કે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્ર, કુરુક્ષેત્ર નામની જે જગ્યા હતી એને આપણે ધર્મક્ષેત્ર તરીકે અહીંયા વર્ણવેલું છે. ધર્મક્ષેત્ર શું કામે વર્ણવેલું છે? તો કે ભાઈ બે રીતે. તો કે એક તો પેલા ત્યાં ધર્મ અને અધર્મ વચ્ચે યુદ્ધ થઈ રહ્યું હતું અને બીજું એટલા માટે કે એ ધર્મ સાથે ભગવાન શ્રી કૃષ્ણ પોતે હતા, એટલા માટે એને ધર્મક્ષેત્ર તરીકે કહેવાય છે. પછી સંવેતા એટલે ભેગા થયેલા, યુયુત્સવ એટલે કે લડવા માટે, અને મામકા એટલે કે મારા, અને પાંડવશ્ચૈવ એટલે કે પાંડવના, કિમ કુર્વત એટલે શું કરે છે, અને એવી રીતે સંજયને પૂછે છે ધૃતરાષ્ટ્ર. તો હવે આ જેમાં છે ને સૌથી પ્રથમ આપણે જોઈએ કે ભાઈ મામકા પાંડવા, આજે એક આપણે ધૃતરાષ્ટ્ર તરીકે, રાજા તરીકે એની સૌથી મોટી ડ્યુટી શું હોય? તો કે ભાઈ પોતાની પ્રજાની રક્ષા કરવી. અને એમાં પણ જો એના નાના ભાઈ
કે જેનો નાનો ભાઈ ગુજરી ગયો હોય અને એના ખાલી રિપ્રેઝેન્ટેટિવ તરીકે આપણે કહી કે ને કે આપણે નિમાયેલો જે હતા રાજા તરીકે એ રીતે બનાયેલા હતા રાજા, કારણ કે પાંડુને જ રિપ્રેઝેન્ટ કરતા હતા, કારણ કે એમનું મૃત્યુ થયેલું હતું. અને એવી રીતે પણ જો જ્યારે પોતાના નાના ભાઈની પત્ની જે વિધવા થયેલી છે અને એમના નાના 5 બાળકો ની તો રક્ષા પેલી એની જવાબદારી આવી છે, કારણ કે એ પણ હવે એના પોતાના જ પુત્ર જેટલા ગણાય, અને એના નાના ભાઈની પત્નીની પણ જે વિધવા છે એની પણ રક્ષા કરવી એની પોતાના ઉપર જવાબદારી આવી જાય. તેમ છતાં ધૃતરાષ્ટ્ર નાનપણમાં જ જ્યારે ભીમને ઝેર આપવામાં આવે છે ધૃતરાષ્ટ્ર દ્વારા, આંખ આડા કાન કરે છે. પછી એનાથી મોટો પ્રસંગ, પાંડવ સહિત કુંતી સહિત એટલે કે પાંડુની પત્ની જે વિધવા પત્ની છે એમના સહિત આ લાક્ષાગૃહમાં એને બાળીને બધાને આપણે એક રીતે કહી શકીએ કે બધાને આપણે મર્ડર તરીકે એ લોકોએ દુર્યોધને પ્લાન કરેલું, એના માટે બી આંખ આડા કાન કરે છે. આ બધા જેટલા બધા આપણે કારણો જોઈએ, તેમ છતાં પછી આપણે એ લોકોની કૂટનીતિથી લઈને આપણે ધ્રુત કીડામાં બી હરાવે છે, એનું બધું રાજ્ય પડાવી લે છે, પાછા આવે છે ત્યારે રાજ્ય આપવાની ના પાડે છે. આ કેટલા બધા કારણો હતા. હવે આ બધા કારણોમાં જો નાનપણમાં જ પ્રમાણે ધૃતરાષ્ટ્રએ દુર્યોધનને આપણે એ પ્રમાણે દબાવી દીધો હોય તો આટલું બધું વૃક્ષ થઈને મોટું બની શકે? દુર્યોધનનું નામનું જે આપણે કહીએ કે તમોગુણ વાળું જે વૃક્ષ છે એ ડેફિનેટલી ન થઈ શકે. એટલે કે આ બધા કારણોસર આપણે ધૃતરાષ્ટ્રને આપણે જવાબદાર ગણી શકીએ, રાજા તરીકે બી, અને પ્લસ આપણે એના નાના ભાઈની વિધવા પત્ની અને એના નાના બાળકો હતા બધાની સુરક્ષા જે એને બરાબર ન કરી એ રીતે બી આપણે એને જવાબદાર ગણી શકીએ આપણે. અને એવી જ રીતે અહીંયા પણ શું છે, જયારે મહાભારતનું યુદ્ધની ઘડી આવી ગઈ, બધા લોકો ત્યાં ભેગા થઈ ગયા, ત્યારે પણ શું છે, એ જે આપણે કહીએ ને કે બીજ જે હતું એ હજી મોટું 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 થતું ગયું એવી રીતે. અને અહીંયા પણ એમના શબ્દ શું છે કે ભાઈ મામકા અને પાંડવાસ છે. અરે ભાઈ, પાંડવના પુત્ર બી તો તારા પુત્ર જેવા જ છે. એટલે કે એને બંને શું કર્યું, એક જ બધા કુરુવંશના જ છે, કુરુ ફેમિલી જ છે, કૌરવ જ છે, પણ એને બંનેને અલગ કરી નાખ્યા. મામકા એટલે કે પોતાના, અને પાંડવસ છે એટલે કે પાંડુ પુત્ર, એવી તેમ કરીને. હવે આ આખી ચીજને આપણે છે ને એક આપણે નેક્સ્ટ સ્લાઇડમાં સમજી લઈએ કે આપણે ધૃતરાષ્ટ્રનો જે આપણે રોલ શું એને નિભાવ્યો આખા મહાભારતના યુદ્ધમાં. જેમ કે આપણે ઘરમાં આપણે કોઈ પ્રસંગ હોય કે કોઈ પૂજા હોય કે કાંઈ પણ હોય તો આપણે દૂધને ઉકાળીએ ને બધી આપણે સારી આપણે વાનગી બી બનાવવા માટે બધું આપણે કરીએ, તો એ આપણે એક સારી આપણે એક્ટિવિટી છે. હવે આપણે ઘણીવાર શું છે, પછી દૂધમાં આપણે જેમ કે લમાનીને લીંબુ નીચવીએ આપણે તો શું છે, દૂધ ફાટી જાય. આપણે જેમ કે ક્યારેક આપણે છનો બનાવવો હોય કે એવી રીતે કંઈક કરવું હોય ત્યારે આપણે, તો અહીંયા શું કર્યું ધૃતરાષ્ટ્રએ પણ એ જ રીતે દૂધમાં છે ને લીંબુ નીચવવાનું કામ કર્યું કે ભાઈ મામકા અને પાંડવા એવી રીતે કરીને બંનેને એને અલગ કરી નાખ્યા, બે વર્ડ એવી રીતે બોલીને. હવે સુકામે કર્યા તો કે ભાઈ આપણે સુકામે કરીએ, દૂધનો આપણે છાનો ને બધું બનાવીએ તો કે એમાંથી આપણને મીઠાઈ જોતી હોય, જેમ કે અહીંયા રસગુલ્લાના ફોટો છે, એટલે કે મીઠાઈ રૂપી આપણને મેળવવા માટે આપણે દૂધને આપણે ફાડી નાખીએ અને એમાંથી છાનો બનાવીએ અને બધી વાનગીઓ બનાવીએ. તો એવી જ રીતે પણ ધૃતરાષ્ટ્રને આખું પોતાનું જે રાજ્ય મેળવવું હતું, જે એને પોતાને નહોતું મળ્યું અને પોતે ખાલી પ્રતિનિધિ રાજા તરીકે ભોગવ્યું, અને એનો અધિકાર બી નહોતો, કારણ કે પાંડુના રિપ્રેઝેન્ટેટિવ હતો અને એના દીકરાઓ એનો પેલો અધિકાર હતો. તેમ છતાં બી એમ સમજીને બેઠો હતો કે ભાઈ મારા પુત્રનો એના ઉપર અધિકાર હોય, અને આખું રાજ્ય એને મેળવવું હતું, હસ્તિનાપુરને એનું રાજગાદીની મેળવવા માટે. એટલે કે એ ટાઈપનું મીઠાઈ મેળવવા માટે, એ ટાઈપનું રાજ્ય મેળવવા માટે એણે શું કર્યું કે ભાઈ પોતાના કૌરવ ફેમિલીમાં બે ટાઈપના ફાળવા, એટલે કે બે ટાઈપના ભાગ કરી નાખ્યા, પાર્ટીશન જેવું કરી નાખ્યું, મામકા અને પાંડવાસ જેવા. અને એ જ રીતે આજની તારીખમાં બી આપણે જોઈએ છીએ કે જ્યાં આપણે ઘરમાં ભાઈઓ વચ્ચે જ્યારે ઝઘડા થાય છે ત્યારે મહાભારતનું સર્જન થાય જ છે આપણે. અને આ આપણે અનાદિકાળથી ચાલ્યું આવ્યો છે. આજે કૌરવો અને પાંડવો આમ તો ભાઈઓ જ હતા બધા, તો આ રીતે પણ આજે શું છે, બધા ભલે ભાઈ બાપાના ભાઈ, કાકા બાપાના ભાઈઓ હતા, આજે સગા ભાઈઓમાં બી જો ફૂટ પડે છે તો ત્યાં પણ મહાભારત સર્જાય જ છે આપણે. અને ક્યારેક બહુ મોટા એવા એકબીજાના વેરી બી બની જાય છે આપણે. તો આ રીતે આપણે સમજી શકીએ કે ધૃતરાષ્ટ્ર એક ટાઈપના આપણે તમોગુણમાં જીવતો હતો, અને તમોગુણમાં જીવવાના કારણે આપણે ટોટલી એને પોતે અંધકારમાં જીવતો હતો. પોતાને જ્ઞાન હતું થોડું, પોતે જાણતો હતો ધર્મ શું છે, બધું શું છે, પણ એ બધા કારણ ઉપર એને આંખ આડા કાન કર્યા અને પોતાના અજ્ઞાનને એવી રીતે પ્રદર્શિત કર્યું કે પોતે કઈ જાણતું નથી, હું શું કરું. અરે ભાઈ, રાજા તરીકે તું શું નથી કરી શકતો, બધું કરી શકતો હતો, પણ એને કઈ કર્યું નહીં. એટલા માટે આપણે કહી શકીએ કે અંધકારમાં જીવતો હતો, અને એને જ આપણને સૌથી મોટો આપણે જવાબદાર ગણી શકીએ આપણે મહાભારતના સર્જન માટે.
હવે આપણે જોઈએ દુર્યોધનની પ્રક્રિયા, કે દુર્યોધનની પ્રક્રિયા કેવી હતી ત્યારે. તો ત્રીજા શ્લોકમાં જ્યારે દુર્યોધન આપણે એમના ગુરુ દ્રોણાચાર્ય પાસે આવે છે, હે આચાર્ય, પાંડુ પુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રને બહુ નિપુણતાથી કરી છે. હવે અહીંયા પણ છે ને ફોટોમાં આપ જસ્ટ દુર્યોધનની બોડી લેંગ્વેજ જોઈ શકો છો. આજે જ્યારે યુદ્ધ થઈ રહ્યું છે ત્યારે એક એના શિષ્ય તરીકે એની શું હોય, પોતાની ઉંમર તરીકે પોતે એનો શિષ્ય બી હતો ગુરુ દ્રોણાચાર્યનો, બધા રીતે એને લાજ રાખવો જોઈએ, એને આવીને પ્રણામ કરવા જોઈએ, એમની પાસેથી આશીર્વાદ લેવા જોઈએ અને યુદ્ધ માટે તૈયાર થવું જોઈએ અને એના આશીર્વાદ માણીને કેવું જોઈએ કે ભગવાન આ ગુરુ દ્રોણાચાર્ય મને આપ આશીર્વાદ આપો કે જેથી કરીને હું મારી ક્ષમતાથી પૂરેપૂરું યુદ્ધ લડી શકું, આપને પણ લજ્જા ન થાય એવી રીતે યુદ્ધ લડી શકું અને જો કદાચ હણાઈ બી જાઉં અથવા તો વિજય બી પ્રાપ્ત કરી શકું એવી રીતે યુદ્ધ લડવું છે. પણ એની બદલે શું કરે છે અહીંયા, તમે જસ્ટ એની બોડી લેંગ્વેજ જોવો, એની આંખના ઓલા જોવો. તમારે આજે કોઈ માણસ આવી રીતે ગુરુની સામે આવી રીતે આવીને વાત કરે? અને પછી હવે આપણે લેંગ્વેજ ઉપર જઈએ. પેલા એની બોડી લેંગ્વેજ જોઈએ, આંખો તાણીને જોવે છે, હાથમાં ગદા છે, નમ્ર હાથે આવી રીતે આમ ઉભું રહેવું જોઈએ. એની બદલે એક હાથમાં ગદા અને એક હાથમાં આંગળી ચીંધીને આવી રીતે આમ કે છે. પેલા તો આંગળી ચીંધી બહુ મોટો ઓલો આપણે કહેવાય, ખરાબ કહેવાય, તેમ છતાં આવી રીતે આંગળી ચીંધીને શું કે છે, આક્રોશ છે મોઢા ઉપર ને બધું. આપણે ટાઈપનું આપણે તમો ગુણ જ છે. હવે આપણે શબ્દો ઉપર જઈએ. હવે શબ્દોમાં બી છે ને ઓર ઉશ્કેરે છે ગુરુ દ્રોણાચાર્યને. અહીંયા પેલા તો શું કે છે, હે આચાર્ય, બરાબર છે, પાંડુ પુત્રોની આ વિશાળ સેનાને જુઓ, ત્યાં સુધી બરાબર છે, કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય, એટલે કે એક જાતનો ટોન્ટ મારે છે એવા દ્રુપદ પુત્રને, એટલે કે દ્રુપદનું બી નામ એને યાદ દેવડાવે છે કે જે બહુ નિપુણતાથી કરેલી છે. હવે આમાં બે ચીજ ટોન્ટ મારે છે ગુરુ દ્રોણાચાર્યને. સૌ પ્રથમ તો આપણે શું છે, દ્રુપદ અને ગુરુ દ્રોણાચાર્ય એક બહુ સરસ મજાના ગાઢ મિત્રો હતા, પણ અમુક કારણસર બંને વચ્ચે એટલી જ ગહેરાઈ વાળી, ખીણ વાળી દુશ્મની થઈ ગઈ, બંને વચ્ચે એટલી મોટી ખીણ આવી ગઈ. હવે દ્રુપદનો પુત્ર હતો આપણે ધૃષ્ટદ્યુમ્ન. હવે દ્રુપદે પણ એક યજ્ઞ કર્યો હતો કે જેથી કરીને એક એને પુત્ર પ્રાપ્ત થાય કે જે ગુરુ દ્રોણાચાર્યનો વધ કરી શકે. આ બધું ચીજ ગુરુ દ્રોણાચાર્ય જાણતા હતા, પણ તેમ છતાં પણ એના બ્રાહ્મણના ધર્મના કારણે એ પણ એ ગુરુ દ્રુપદ પુત્ર કે જે એનો દુશ્મન બની ગયો હતો એક ટાઈમમાં, મિત્ર હોવા છતાં બી એમના પુત્રને એટલે ધૃષ્ટદ્યુમ્નની શિષ્ય તરીકે સ્વીકારે છે અને એને જ્ઞાન બી આપે છે, વિદ્યા બી આપે છે. એટલે કે એ ટાઈપનું ટોન્ટ મારે છે કે શું, એક તો જુઓ સામેની સેના જુઓ, સામેની સેનામાં સેનાપતિ કોણ છે, તો કે ધૃષ્ટદ્યુમ્ન. એ કોણ છે, તો કે તમારો જ દુશ્મન દ્રુપદ, એનો પુત્ર છે અને એને કેટલી સરસ રીતે નિપુણતાથી સૈન્યનું બધું આયોજન ને વ્યૂહરચનાને બધી કરેલી છે. અરે ભાઈ, આ ટાઈમે તારે ટોન્ટ મારવાનો ટાઈમ છે શું? આશીર્વાદ લેને જે હોય તારે એનાથી શું ફરક પડે છે? પણ ના, આવી રીતે એ આવીને એના ગુરુ દ્રોણાચાર્ય સામે વર્તે છે, બોલે છે અને વ્યવહાર કરે છે. તો આ બી આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ કેવો ખરાબ આ રીતે વર્તન, વ્યવહાર ને બધું હોઈ શકે. આ ટાઈમમાં આવી ટાઈપનું જરાય શોભા નથી દેતો. આ પણ એક ટાઈપનો તમો ગુણ જ છે, એટલે કે એ પણ આપણે જોઈ શકીએ છીએ. આ રીતે આપણે આ ત્રીજા શ્લોકને લીધો. આપણે દ્રુપદ એટલે કે દુર્યોધનની કેવી પ્રક્રિયા હતી, કેવી બોડી લેંગ્વેજ હતી, કેવા એના શબ્દો હતા. પેલા આપણે ધૃતરાષ્ટ્રને સમજ્યા, પછી આપણે દુર્યોધનને સમજ્યા. હવે આપણે અર્જુનને સમજશું, કારણ કે ત્રણે ત્રણ એક જ જગ્યા યુદ્ધભૂમિમાં નિહાળી રહ્યા હતા. તો આપણે જસ્ટ એની બોડી લેંગ્વેજ ઓર મેગ્નિફાય કરેલી છે, જોઈ શકો છો એના આંખના આઈબોલ્સ ને બધું. ઓકે, હવે આવે છે 19મો શ્લોક. એમાં આપણે સંજય કે છે, આમ આકાશ અને પૃથ્વી પર પ્રતિધ્વનિ થતા આ વિભિન્ન ગગનભેદી શંખોના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રના હૃદયોને વિદીર્ણ કર્યા. એટલે કે આમાં શું છે કે પહેલાના ટાઈમમાં શું છે કે યુદ્ધ લડવા જવું એ પણ છે ને બહુ મોટી ક્ષત્રિય માટે સારી એવી ઇવેન્ટ ગણાતી. આજે જેમ કોઈકના લગ્ન થાય, લગ્ન માટે વરઘોડો નીકળે ને બધું નીકળે, ત્યારે કેવા શંખનાદ ને બેન્ડ બાજા ને આ ને તે ને મ્યુઝિક ને બધા નાચ ગાન કરે ને બધું કરતા હોય છે. તો એવી રીતે એ ટાઈમમાં પણ છે ને યુદ્ધ માટે જવું એ પણ એક છે ને બહુ મોટી આપણે એ લોકો માટે, ક્ષત્રિય માટે કે નામ ગર્વ લેવા જેવી વાત હતી. અને એમાં પણ એકબીજાને બધા લોકો પારો ચડાવવા માટે આવી રીતે અલગ અલગ ટાઈપના શંખનાદ ને બધું કરતા. અને બધા શંખનાદ જે કરતા એમાં અલગ અલગ ટાઈપના ધ્વનિ નીકળતા. એ પણ એ લોકોની એક
નિપુણતા હતી કે આવા ટાઈપના બધા એ લોકો ધ્વનિ નીકાળી શકતા હતા અને એ પણ બધા ધ્વનિ પાછળ બી લોકોનું બધાનું કંઈક ને કંઈક એવું મહત્વ હતું. તો આપણે અહીંયા શું છે, પેલા ભગવાન શ્રી કૃષ્ણ પંચજન્ય નામનો શંખ વગાડે છે, અર્જુન દેવદંત નામનો શંખ વગાડે છે, યુધિષ્ઠિર આપણે પછી શું કહેવાય અનંત વિજય નામનો શંખ વગાડે છે, ભીમ પૌંડ્ર નામનો શંખ વગાડે છે અને નકુલ અને સહદેવ મણિપુષ્પકા અને સુઘોષી નામનો શંખ વગાડે છે અને બધા અલગ અલગ આપણે એમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે. તો હવે આ જે શ્લોકમાં સંજય આપણને જે વર્ણવે છે એમાં શું કહે છે કે આમ આકાશ અને પૃથ્વી એટલે કે ઈ જે શંખની જે ગર્જના થઈ અથવા જે શંખમાંથી જે ધ્વનિ ઉત્પન્ન થયા એ આકાશ અને પૃથ્વી એ બધા ઉપર પ્રતિધ્વનિ થતા એટલે કે આપણે ઇકો ટાઈપનો આપણે પ્રતિધ્વનિ એટલે કે આપણે એક ટાઈપનો ઇકો આપણે થાય. જેમ કે આપણે ઘણીવાર હિલ સ્ટેશનમાં એમાં જઈએ આપણે કંઈક બોલીએ તો સામેથી ઇકો આવે ને એવી રીતે આપણે પ્રતિધ્વનિ થાય છે. એટલી મોટી ગર્જના ને બધી થઈ અને એની ઇફેક્ટ બી સમજાવે છે. આ વિભિન્ન ગગનભેદી શંખોના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને વિદીર્ણ કર્યા. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ આજે જેમ કે માની લો અત્યારે આઈપીએલ ને બધું ચાલે છે. આઈપીએલ ના કોમેન્ટેટર ને લોકો બધા આપણે કોમેન્ટ્રી આપતા હોય છે કે ભાઈ ઘણી વાર માની લો બહુ ફાસ્ટ બોલ નાખ્યો હોય તો એની સ્પીડ આવી જાય ને બધું આવી જાય. પણ આજની તારીખમાં હવે કોઈ કોમેન્ટેટર ને તમે એવી કોમેન્ટ્રી આપતા સાંભળ્યું છે કે ભાઈ ફાસ્ટેસ્ટ બોલ નાખ્યો અને બેટ્સમેન નું હૃદય કાપ્યું હતું? તો આજે સંજય જે છે ને એમની પાસે દિવ્ય ચક્ષુની ઉપરાંત બી છે ને ઘણી બધું એવું હતું કે જે અહીંયા એટલું સરસ એટલો દૂર બેઠેલા તમે વિચારી શકો છો એ સાઉન્ડ ને બી પોતે બી સાંભળી શકે છે, મહેસૂસ કરી શકે છે, શું એની ઇફેક્ટ થઈ એ બી વર્ણવી શકે છે કે આકાશ અને પૃથ્વીને બધાને ગગનભેદી થઈને એટલો મોટો અવાજ આવ્યો. અને સાથે સાથે એ પણ એ કહે છે કે ધૃતરાષ્ટ્રના પુત્રો એટલે કે કૌરવોના બધાના હૃદયોને વિદીર્ણ એટલે કે આર પાર કરીને ગયા. આવી ક્યાંય તમે કોઈ આજની તારીખમાં કોમેન્ટ્રી સાંભળી છે કોઈની પાસેથી? સંજય એટલી હદ સુધી આટલે સરસ મજાની આપણે કોમેન્ટ્રી અને જોઈને આપણને સંભળાવે છે ધૃતરાષ્ટ્રને આપણે. તો એ ટાઈપના બધી ટાઈપના એ લોકો પાસે ફિલિંગ્સ હતી, એવા પાવર હતા, એવી શક્તિઓ હતી. એ લોકો ખાલી જોઈ તો શકતા હતા દિવ્ય ચક્ષુની સાથે સાથે પણ આટલું સરસ રીતે સાંભળી બી શકતા હતા અને એની સામેવાળાના હૃદયમાં ને બધામાં બી કેવી રીતે એ અસર થાય છે એ પણ એ લોકો પોતે ફીલ કરી શકતા હતા, મહેસૂસ કરી શકતા હતા. આ રીતે આપણે જોઈ સમજી શકીએ છીએ આ શ્લોકને. હવે પછી જોઈએ આપણે અર્જુનની પ્રક્રિયા. એટલે કે આ રીતે બધા શંખનાદ ને બધું થઈ ગયું. સંજયે બધો શંખનાદ બી વર્ણવી લીધો અને બીજી ચીજ એમાંથી એ બી સમજવાની છે કે ભાઈ કોના હૃદય કાપે. સૌથી પહેલા તો જે લોકો ખોટી સાઈડમાં ઉભા હોય અથવા તો અધર્મની સાઈડમાં ઉભા હતા એ લોકોના જ હૃદય કાપે. આજે કોઈ સાચું હોય એના કોઈ હૃદય નો કાપે. કેમ કૌરવ ઇવન ભીષ્મ પિતા બી શું છે સિંહની ગર્જના કરવા વાળો શંખ વગાડ્યો હતો. કેમ પાંડવોના હૃદય નો કાપ્યા? કેમ સંજયે એમ તો ન કીધું કે સિંહની ગર્જના વાળો બી ભીષ્મ પિતાએ શંખ વગાડ્યો પણ પાંડવ તો કઈ હૈલા નહીં. અને અહીંયા પાંડવને ભગવાન શ્રી કૃષ્ણના બધાના શંખનાદ જે થયા એનાથી કૌરવો હૃદય આરપાર થઈ ગયા. એટલે કે જે ખોટી સાઈડ હતા, અધર્મની સાઈડ હતા એ લોકો કાપવા માંડ્યા એ અવાજથી અને એ ગર્જનાથી આપણે. હવે આપણે જોઈએ અર્જુનની પ્રક્રિયા. અર્જુનની પણ આપણે જોઈએ 28મા શ્લોકમાં પેલા અર્જુન કહે છે. હવે અહીંયાથી આપણે છે ને મેઇન આપણે સરસ સમજવાનું છે. આપણે બધાએ છે ને હવે આપણે અર્જુનની સ્થિતિમાં પોતાની જાતને મૂકવાનું છે. અને જો અર્જુનની સ્થિતિમાં આપણે પોતાની જાતને મૂકશું અને આ બધી ચીજ આપણે સાંભળશું, પોતે આપણે ફીલ કરશું, પોતે આપણે મહેસૂસ કરશું અને આપણી અંદર અંદર આપણે એવા પ્રત્યક્ષ આપણે સીન ક્રિએટ કરશું તો શું છે આપણને સરસ મજાનો આપણને ભગવદ્ ગીતાનો પાઠ આપણે સમજી શકશું, એને અનુસરવી શકશું અને એનું આચરણ મોકલવામાં બી આપણને કોઈ જાતની તકલીફ નહીં થાય. પણ જો આપણે ધૃતરાષ્ટ્ર અને દુર્યોધન એ બેની રીતે જો આપણે ભગવદ્ ગીતાને સાંભળશું તો જેમ ધૃતરાષ્ટ્રને આખી ગીતા પૂરી થઈ ગઈ, અર્જુને બધું કીધું, ભગવાન શ્રી કૃષ્ણએ કીધું, સંજયે બી કીધું કે તારી હાર છે બધું છે, તો પણ ધૃતરાષ્ટ્રને કાંઈ ફરક ન પડ્યો અને દુર્યોધનનું પણ એ જ રીતે અદગતિ થઈ આપણે. તો એ રીતે આપણને કોઈ ફાયદો થવાનો નથી. એટલા માટે આ મોમેન્ટથી જ આપણે બધાએ પોતપોતાની જાતને અર્જુનની સ્થિતિમાં મૂકવાની છે. ઇવન જે અહીંયા અર્જુનના 5 પ્રશ્નો બધા છે ને એ પણ આપણી લાઈફના જ પ્રશ્નો છે. એવી રીતે જો આપણે સમજશું ને તો જ આપણને છે ને બધાનું સોલ્યુશન મળશે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા અધ્યાયથી આપવાનું શરૂ કરશે. અને બાકી બધા અધ્યાયોમાં અલગ અલગ જે આપણને જ્ઞાન આપશે એ જ્ઞાન બી આપણને મળતું રહેતું હશે. પણ આપણે દુર્યોધન અને ધૃતરાષ્ટ્રની સ્થિતિમાં સાંભળવાની કોશિશ કરશું તો ના આપણને જ્ઞાન મળશે, ના આપણને સોલ્યુશન મળશે, ના કઈ ફાયદો થશે.
ઉલટાનું કદાચ નુકસાન જ થાય આપણને, કારણ કે આપણે બધા તો પછી ટાઈમ નહીં બધું બગાડશે એ પ્રમાણે. તો હવે આ બધા આપણે બધાને વિનંતી છે કે પોતપોતાની જાતને આપણે અર્જુનની સ્થિતિમાં મૂકી દો, અને અહીંયાથી જ આપણે એવી ટાઈપની ફિલિંગ ને વેદના ને આ ને તે ને બધું આપણે અનુભવવાની કોશિશ કરશું આપણે. તો અહીંયા 28મા શ્લોકમાં અર્જુન કહે છે, અર્જુને કહ્યું, હે કૃષ્ણ, મારા પોતાના સગા સંબંધીઓને યુદ્ધ માટે તૈયાર થયેલા અને એકબીજાને મારવાના ઈરાદાથી જોઈ મારા અંગો કંપી રહ્યા છે અને મારું મોં સુકાઈ રહ્યું છે. એટલે આ રીતે અર્જુન હવે ભગવાન શ્રી કૃષ્ણ સામે કે છે, એ પણ ચીજ જોવે છે બધી. ત્યાં એને શું દેખાય છે? તો કે ભાઈ પોતાના ગુરુજન દેખાય છે, ભીષ્મ પિતામાં દેખાય છે, જેના ખોળામાં એ રમેલો છે અને જેના એના પિતાના પિતાના પિતા છે. બાકી બધા ભાઈઓ દેખાય છે, અને પોતાના કૌરવ તો કૌરવ પણ બધા ભાઈઓ જેને દેખાય છે, એમના પુત્રો દેખાય છે, મામાઓ દેખાય છે, ભલે શકુની મામા હોય પણ બધા મામાઓ બી આવી રીતે દેખાય છે. અને બધા જ એને પોતાના સગા વાલા આ તે બધા ઈ જ દેખાય છે. અને એને લાગે છે કે મારે આ લોકોની સામે લડવાનું અને આ લોકોને મારે મારવાના, આ લોકોની સામે મારે શસ્ત્ર ઉપાડવાના. તો આવી જ રીતે આપણી લાઈફમાં બી છે ને આવા ઘણી વાર આવા પ્રસંગો આવે છે કે ઘણી વાર આપણને થાય કે ભાઈ અરે આની સામે મારે આવી રીતે આમ કરવાનું, આમ કરવાનું, અરે આની માટે તો આમ કર્યું, હજી આ મારી સામે જ થઈને ઉભો છે, આમ કેમ? એટલે કે કરુણા અથવા તો દયા. હવે કરુણા અને દયા પણ છે ને એક સૌથી મોટામાં મોટા આપણે કહી શકીએ એક ભક્તગણનો છે ને લક્ષણ છે. આપણે જયારે 12મો અધ્યાય કવર કરશું, જેના ભક્તિ યોગ છે, એમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે સૌ જીવો પ્રત્યે કરુણા અથવા દયા દેખાવનારો એ મારો પ્રિય ભક્ત છે. તો અર્જુન, પાંડવો એ બધા શું છે? ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય ભક્ત હતા. અને એટલા જ માટે અહીંયા અર્જુનના મનમાં બી છે ને આ બધી કરુણા જાગે છે, વેદના જાગે છે, સંવેદના જાગે છે. અને એને લાગે છે કે અરે આ બધા લોકોની સામે મારે લડવાનું, આની સાથે તો રમ્યો છું, આની સાથે તો આમ કર્યું છે, આ તો મારા ગુરુ છે, જેણે મને વિદ્યા આપી, એની સામે મારે અત્યારે બાણ ચડાવવાના, એની સામે મારે શસ્ત્ર ઉઠાવવાના. આ બધું એના મનમાં કરુણા જાગે છે. અને આટલો મોટો બધો સંહાર થશે, કેટલા બધા લોકો માર્યા જશે, બધું થશે, આ બધાને મારે મારવાના. આવી ટાઈપની કરુણા અથવા વેદના જાગે છે, અથવા તો દયા જાગે છે એના મનમાં. આ પેલો આપણે અર્જુનનો હતો. બીજું જોઈએ હવે આપણે પછી 31મા શ્લોકમાં કહે છે કે આ યુદ્ધમાં મારા પોતાના સગા સંબંધીઓને મારવાથી કઈ રીતે સારું થઈ શકે તે હું જાણતો નથી. અને હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. એટલે તરત ને તરત વિચારે છે કે ભાઈ મારા ગુરુ, મારા ભીષ્મ પિતામહ, મારા ભાઈઓ, આ બધાને મારીને મને શું મળવાનું છે? કેવી રીતે સારું થઈ શકે આ બધાને મારીને? અને માની લો હું લડી બી લઉં અને મને રાજ્ય મળી બી જાય, તો બી રાજ્યને મેળવીને મને શું શાંતિ મળવાની છે? આજે જેમ કે માની લો કોઈ નાનો છોકરા કોઈ બર્થડે પાર્ટી રાખી હોય અને બધા એના ફ્રેન્ડ લોકોને ઇન્વાઇટ કર્યા હોય, અને કોઈક અમુક કારણસર માની લો વરસાદ આવ્યો કે કંઈક એવું થયું અને કંઈક એવું થયું કે ભાઈ કોઈ ફ્રેન્ડ લોકો બર્થડે પાર્ટીને એટેન્ડ ન કરી શક્યા, તો શું જેની બર્થડે પાર્ટી હતી, જેને કેક ને આને બધું મંગાવ્યું, શું સેલિબ્રેટ કરી શકવાનું એના ફ્રેન્ડ્સ વગર? એને કઈ મજા આવવાની? તો એ જ રીતે અર્જુન બી વિચારે છે કે માની લો હું યુદ્ધ કરી બી લઉં અને આ બધા લોકોને હણી બી નાખું, મારી બી નાખું અને મને વિજય બી મળી જાય, તો બધી આ લોકોને બધાને મારીને હું આ રાજ્યને ભોગવીને કરીશ શું? હું કોની સાથે રાજ્ય ભોગવીશ? કોની સાથે મને આનંદ મળશે? કોની સાથે મને રાજ્ય ભોગવવાનું સુખ મળશે? આ પણ એક કોમન પ્રશ્ન છે. આજે આપણે માની લો ઘરમાં એકલા હોઈએ તો આપણને કેટલું ઓલું લાગે છે, કઈ મજા નથી આવતી, કઈ આનંદ નથી આવતો, ભલે કંઈક ને કંઈક ઓલું બધું ચાલતું રહેતું હોય તો આપણને કંપની જોવે, બધું જોવે કે નહીં? તો એવી જ રીતે અહીંયા પણ અર્જુન કહે છે કે ભાઈ બધાને હું વિજય પ્રાપ્ત કરીને બી મને શું આનંદ મળશે, શું સુખ મળશે? પછી 36મા શ્લોકમાં કહે છે કે જો અમે આવા આત્તાઈઓને મારશું, એટલે કે માની લો મારી બી નાખું, તો અમે પાપમાં જ પડીશું. એટલે કે એને લાગે છે હવે હું પાપ કરી રહેવા રહી છું. તેમજ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનો વધ કરીશું તો તે ઉચિત થશે નહીં. એટલે કે પોતાના સગાવાલા ભાઈઓ બધાને મારીને તો પાપ બી થશે અને યોગ્ય બી ગણાશે નહીં. હે લક્ષ્મીપતિ કૃષ્ણ, આનાથી અમને શું લાભ થવાનો છે? અને અમારા જ કુટુંબીજનોને મારીને અમે કેવી રીતે સુખી થઈ શકશું? એટલે કે હવે આમાં એને લાગે છે કે અમે પાપ કરવા જઈ રહ્યા છે. આમાં ક્યાંય ખોટો લાગે છે આપણને? ક્યાંય ખોટો ન લાગે. અને આપણે પણ આપણી પોતાની રીતે વિચારીએ તો ઘણી વાર આવી સ્થિતિ આપણી માટે બી મુકાઈ જતી હોય છે કે આ બધું તો ખોટું થાય છે, મારે આમ ન કરવું જોઈએ, મારે એમ ન કરવું જોઈએ, આ બધી પાપની પ્રક્રિયા છે ને બધું એ રીતે. એટલે હવે સમજે છે કે ભાઈ મારા ભાઈઓ, મારા કુટુંબીજનો, મારા ગુરુજનો, એ બધાને મારીને હું પાપમાં પડીશ અને એ પાપ મારે કરવું જ રેડી નથી, હું કરવા માટે નહીં આગળ વધું.
પછી હવે 42માં શ્લોકમાં કહે છે, જે લોકો પાપ કર્મોથી કુલ પરંપરાનો નાશ કરે છે અને એ રીતે અવંચિત સંતતિને જન્મ આપે છે, તેમના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સમુદાયિક કાર્ય તથા પારિવારિક કલ્યાણ કાર્ય વિનિષ્ટ થઈ જાય છે. એટલે કે હવે અહીંયા કૌટુંબિક પરંપરાઓ નામનો એક મોટો ભય ઉભો થાય છે. હવે આ એક કાલ્પનિક ભય છે, જે આપણે 39 થી લઈને 45માં શ્લોક સુધી અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને બહુ લંબાવીને વર્ણવે છે. આપણે સંક્ષિપ્તમાં લઈ લઈએ કે અર્જુન કેવા શું માંગતો હતો. હવે જ્યારે આ યુદ્ધ ભૂમિ ઉપર બધી સેનાઓ એકત્રિત થઈ રહી હતી, તેમાં અલગ અલગ ગણતરી છે. એક ગણતરી પ્રમાણે કહેવાય છે કે મહાભારતનું જેટલું મોટું યુદ્ધ આજની તારીખમાં બી ઇતિહાસમાં સર્જાણું નથી. અને એક ગણતરી પ્રમાણે છે કે ભાઈ આજે જેમ કે લગભગ કદાચ 6 અબજનું પોપ્યુલેશન હશે દુનિયામાં, તો એટલી જ ગણતરીમાં ત્યાં બધા સૈન્યાઓ અને બધા અલગ અલગ જીવો, એટલે કે હાથી, ઘોડા ને બધા આવી ગયા. એટલે કારણ કે બધા જે જીવો છે બધામાં આત્મા જ છે તમારે, એટલે કે એટલી ટાઈપની મોટી ગણતરી હતી. અને એક ગણતરી પ્રમાણે કહેવાય છે કે ભાઈ 18 અક્ષોણની સેના, એટલે કે 18 લાખ માણસો હતા. પ્લસ એમાં બાકી બધા આપણે હાથી, ઘોડાની બધા અલગથી, એટલે કે અલગ આપણે ગણતરીમાં નથી જતા, પણ ડેફિનેટલી બહુ મોટી સેનાઓ ત્યાં એકત્રિત થયેલા હતા. અને સાથે સાથે બીજા બધા જીવો બી હતા એમાં, હાથી, ઘોડા, આ તે બધા એવી રીતે. તો અર્જુનને લાગે છે કે આ બધા જે સૈન્યો જે અહીંયા લડવા આવ્યા છે બધા ત્યારે મેલ મેમ્બર હતા, એટલે કે બધા પુરુષ લોકો હતા. હવે બધાના ઘરમાં એમની સ્ત્રીઓ છે, એમની પુત્રીઓ છે, એમની બહેનો છે, એમની માતાઓ છે, એમના વૃદ્ધ માતા પિતાઓ બી છે, બધા છે એમના ઘરે. હવે અર્જુનને લાગે છે કે જો આ બધા અહીંયા સૈન્યો જે બધા આવેલા છે, જે લોકો રોજી રોટી રડીને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરે છે, એ લોકો જો માર્યા જશે તો એના ઘરમાં જ એના પત્ની, બાળકો, સ્ત્રીઓ, બહેનો, મા બાપો બધા જે છે બધાનું ભરણ પોષણ કોણ કરશે? એટલે એક રીતે આ કે છે પેલા ભગવાન શ્રી કૃષ્ણને. પછી કે છે કે માની લો એનું ભરણ પોષણ કરવા વાળા બધા સૈન્યો મરી જશે, તો એની ઘરમાં જે સ્ત્રીઓ છે એ દૂષિત થશે. હવે એ સ્ત્રીઓ દૂષિત કેવી રીતે થશે એ પણ અર્જુન વર્ણવે છે કે ભાઈ નોર્મલી શું છે કે ભાઈ રોજી રોટી રળવા માટે પોતે કોઈક એક્ટિવિટીમાં જાય અને ત્યાં દૂષિત થાય, કે આપ સમજી શકો છો કેવી રીતે કે એ પ્રમાણે સ્ત્રીઓનો બધા કોઈ લાભ ઉઠાવે કે કઈ કરે, એ રીતે સ્ત્રીઓ દૂષિત થશે, એ રીતે અર્જુન વર્ણવે છે. હવે પછી આગળ ઓર અર્જુન વર્ણવે છે કે માની લો સ્ત્રીઓ દૂષિત થશે, તો એમાંથી પછી જે પ્રજા ઉત્પન્ન થશે એ વર્ણશંકર પ્રજા છે. કારણ કે એમનું શિષ્ય શું છે કે ભાઈ કોણ એના મા બાપ છે, કોણ છે, એ બધું કઈ ખબર ન પડે. એટલા માટે અર્જુન કહે છે કે વર્ણશંકર પ્રજા તરીકે છે. પણ વર્ણશંકર કોને કહેવાય એ ભગવાન શ્રી કૃષ્ણ આગળ આપણને અધ્યાયમાં ક્લિયર કરશે કે આને વર્ણશંકર કહેવાય. તો આ રીતે અર્જુન કહે છે કે વર્ણશંકર પ્રજા પેદા થશે. અને પ્લસ પછી એ લોકોના ઘરમાં બી જે બધાને કાળજી કરવા વાળા નહીં રહેશે, બાળકોનું કોઈ ધ્યાન રાખવા વાળા નહીં હશે, તો બાળકો બી બધા ખોટા સંસ્કાર એ લોકોમાં પડશે અને એ લોકો પણ પ્રજા ખોટી રીતે ઉછેર થશે. તો એ પણ પ્રજા વર્ણશંકર પ્રજાની પ્રગતિ ઓર થશે અને એની ઉત્પત્તિ વધશે એવી રીતે. અને પછી કે છે કે માની લો હવે વર્ણશંકર પ્રજાની ઉત્પત્તિ વધી જશે, તો જે આપણા પૂર્વજો છે એ લોકોનું બધાનું પિંડદાન ને બધું કોણ કરશે? એટલા માટે અહીંયા તમે જોઈ શકો છો કે આપણા પારિવારિક કલ્યાણ બધા વિનિષ્ટ થઈ જશે. એટલે આવી રીતે અર્જુન 39 થી લઈને 45માં શ્લોક સુધી આખી જે કૌટુંબિક પરંપરાઓની જે કાલ્પનિક આપણે સમસ્યાઓ છે એ ભગવાન શ્રી કૃષ્ણ સામે વર્ણવે છે. અને એવી રીતે એ પોતાનો પ્રશ્ન રજૂ કરે છે ભગવાન શ્રી કૃષ્ણ સામે. તો આ આપણે 4 મેઇન પ્રશ્ન હતા. હવે આપણે એને સમરાઇઝ કરી લઈએ કે ભાઈ આપણે સૌ પ્રથમ પોતાને કરુણા અથવા તો દયા જાગે છે કે મારા ભાઈઓ, ગુરુજનો બધાની સામે મારે લડવાનું છે, કોઈ આનંદ નથી, લડીને બી માની લો વિજય મળી જશે તો હું કોની સાથે આનંદ અથવા સુખ ભોગવીશ? અથવા પછી એને લાગે છે કે બધાને મારીને હું પાપ કરીશ. પછી એને લાગે છે કે આટલી મોટું કૌટુંબિક પરંપરાઓ જે અસ્તવ્યસ્ત થઈ જશે અને વર્ણશંકર પ્રજાને બધું ઉત્પન્ન થશે. આ 4 એના મેઇન પ્રશ્ન હતા. અને પછી લાસ્ટમાં પછી છેલ્લા આપણે જે કાલે જોશું 6થા શ્લોકમાં કહે છે કે આ બધા ચીજના કારણે હું અસમંજસમાં છું અથવા તો કન્ફ્યુઝનમાં છું, ડાઉટમાં છું અને કોઈ નિર્ણય લઈ શકતો નથી. અને હવે મારે યુદ્ધ કરવું નથી, કે મારે પેલા તો કે છે કે મારે યુદ્ધ શું કામે લડવું, અને લડવું તો બી શું કામે લડવું, એવી રીતે બધું કે છે. અને આ બધી ચીજો વર્ણવી પોતે યુદ્ધના છેલ્લા પાથરી ઉપર બેસી જાય છે, ધનુષ એનું હાથમાંથી છૂટી જાય છે, પોતે કાંપવા માંડે છે, એના રૂવાટા ઉભા થઈ જાય છે, એની ચામડી બળવા માંડે છે, એની આંખમાંથી અશ્રુધારાઓ વહેવા માંડે છે. અને એવી રીતે આ ટાઈપની એકદમ દુર્બળ અવસ્થામાં આપણે અર્જુન ત્યાં બેસી જાય છે અને કહે છે કે મારાથી હવે આ યુદ્ધ નહીં લડાય અને હવે હું યુદ્ધ લડવા માટે તૈયાર નથી. તો આ રીતે આપણે અર્જુનની પ્રક્રિયા હતી જે આપણે જાણી. જે પણ એક આપણે કહી શકીએ કે સરસ મજાના દૈવી ગુણ સંપન્ન હતો અર્જુનનો, એની આવી પ્રક્રિયા હતી. હવે આ રીતે આપણે અહીંયા 3 પ્રક્રિયા જાણી, ધૃતરાષ્ટ્રની પ્રક્રિયા જાણી, દુર્યોધનની જાણી અને અર્જુનની જાણી. હવે આના પછી બી યુદ્ધ તો થાય જ છે, એ તો આપણે સૌ જાણીએ છીએ.
અને હવે જે અહીંયા આપણી સામે સ્લાઇડ આવી છે, આપણે આ છેલ્લી સ્લાઇડ છે, એમાં બી આપણે સંક્ષિપ્તમાં જાણી લઈએ કે ભાઈ આ યુદ્ધ થાય છે અને જે આપણને અર્જુનને વિજય પ્રાપ્ત થાય છે એ આપણે આ અધ્યાયમાંથી આવા 9 કારણ લેવામાં આવેલા છે કે જેની કરીને આપણે જાણી શકીએ છીએ કે ભાઈ આ યુદ્ધ ભૂમિ ધર્મક્ષેત્ર સુકામે કહેવાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ જે ધર્મની સાથે હતા એ કેવી રીતે આપણે યુદ્ધમાં આપણે અર્જુનને વિજય પ્રાપ્ત કરાવે છે. તો સૌ પ્રથમ તો આપણે ધર્મક્ષેત્ર જાણી ગયા કે ભાઈ કુરુક્ષેત્ર અને આપણે ધર્મક્ષેત્ર 2 કારણથી સમજ્યા આપણે કે ધર્મ અને અધર્મ વચ્ચે યુદ્ધ છે અને ભગવાન શ્રી કૃષ્ણ પોતે ધર્મની સાથે છે. પછી એક આપણે દૈવી રથ. તો આ જે આપણે રથ હતો એ પણ આપણે શું છે અગ્નિદેવની દેન હતી. અગ્નિદેવે પોતાના આપણે અર્જુનને વરદાન રૂપે આપણે આ રથ આપેલો હતો અને આ રથની આપણે આજની તારીખમાં જોઈએ ને કે એવા એક મિસાઇલ એની સાથે કમ્પેર કરી શકીએ કે કેટલા માઇલોના માઇલો સુધી એકદમ આપણે ગમે તે રીતે વેગથી જઈ શકીએ અને ગમે તે દિશામાં જઈ શકીએ એવા બધા 4 શ્વેત ઘોડા હતા આ રથના. એટલે કે આપણે આને દૈવી રથ તરીકે આપણે જાણીએ છીએ. પછી એક આપણે આવે છે કપી ધ્વજા. તો આપણે અહીંયા કપી ધ્વજા જોઈ શકો છો જેમાં હનુમાનજીનો અહીંયા ફોટો છે. તો હનુમાનજી પણ એક બહુ મોટા ભક્ત હતા રામ ભગવાનના અને રામ ભગવાન પણ કૃષ્ણ ભગવાનનો અવતાર હતા. તો હવે અર્જુન પણ ભગવાન શ્રી કૃષ્ણનો બહુ મોટો ભક્ત હતો અને સખા બી હતો, મિત્ર બી હતો, એવી રીતે. તો હવે એક ભક્ત જ્યારે બીજા ભક્તના શું છે કોઈ દિને ઓળંગવાની અથવા એને પાર કરવાની કોશિશ ન કરે. હનુમાનજી આટલા મોટા ભક્ત હતા, એમણે રામ ભગવાન માટે યુદ્ધ લડેલું હતું અને રામ ભગવાનને પણ ઘણી બધી સહાય કરેલી હતી રાવણની સાથે યુદ્ધ લડવા માટે. તો એમના ધ્વજતલે બીજા ભક્ત એવી રીતે એના આશીર્વાદ રૂપે રાખે છે અને એમની કૃપા હેઠળ આપણે યુદ્ધ લડે છે. એટલે કે કપી ધ્વજા પણ એક આપણે મહત્વનું કારણ હતું. પછી એક આપણે શંખનાદ, જે આપણે સરસ રીતે જાણ્યા કે અલગ અલગ આપણે શંખનાદ કરે છે બધા લોકો, પાંડવ લોકો અને કૌરવ લોકો બી. અને પાંડવ લોકોના શંખનાદની કેવી આપણે દશા થાય છે કૌરવોના હૃદયમાં એ પણ આપણે સમજ્યા. પછી આ ગાંડીવ. ગાંડીવ એટલે કે આપણે શું છે અર્જુનના હાથમાં જે ધનુષ હતું એ પણ આપણે ઇન્દ્ર ભગવાનના વરદાન રૂપે અર્જુનને પ્રાપ્ત થયેલું હતું. અને આ પણ આપણે આજની તારીખમાં આપણે કહી શકીએ કે એટલા બધા એમાં દિવ્યાસ્ત્ર અને બધા હતા, ઇવન પશુપતિસ્ત્ર બધા બી એમાં હતા જે શંકર ભગવાનને દેન હતી અર્જુનને. એટલે કે બધા દિવ્યાસ્ત્ર સાથે સજ્જ હતો અર્જુન. પછી ત્યક્ત જીવિતા. ત્યક્ત જીવિતા આપણે બહુ નાનું કારણ છે, તેમ છતાં બી આપણે જોઈએ. આનો મતલબ શું છે કે ભાઈ આપણે ઘણીવાર શું છે ન બોલવાનું આપણે બોલી જઈએ છીએ. જેમ કે આપણે 9મા અને 10મા શ્લોકમાં આપણે દુર્યોધન બોલે છે કે તમે જોઈ શકો છો કે આ સેનામાં બધા લોકો મારા માટે મરવા માટે રેડી છે અથવા તો પોતાનું લોહી વહાવા માટે રેડી છે. અરે ભાઈ જો બધા મરી જશે, બધાનું લોહી વહી જશે તો પછી તને વિજય ક્યાંથી પ્રાપ્ત થશે? એવી રીતે બોલવાની શું જરૂર છે આપણે? તેમ છતાં બી આપણે શું ઘણીવાર એવી રીતે બોલી જતા હોઈએ છીએ. અને પછી એક બીજા શ્લોકમાં કહે છે કે ભાઈ આપણી જે સેના છે એ ભીષ્મ દ્વારા સુરક્ષિત છે અને એટલે કે એ હારવાને લાયક નથી અને સામેવાળાની જે સેના છે જે ભીમથી સુરક્ષિત છે, જે જીતવાને લાયક છે. એટલે કે પોતાની સાથે હારવાનો વર્ડ એડ કરે છે અને સામેવાળાની સાથે જીતવાનો વર્ડ એડ કરે છે. એટલે આપણે એક જાતના કોન્ટ્રાડિક્ટરી વર્ડ થઈ ગયા. આમાં એક આપણે દાખલો લઈએ જેમાં આપણે ઘણીવાર શું હોય, નાનો બાળક પાર્કમાં રમવા જતો હોય ત્યારે મમ્મીને કે ને મમ્મી હું પાર્કમાં રમવા જાઉં છું, ત્યારે મમ્મી શું કે હા બેટા ધ્યાનથી રમજે, પડતો નહીં, પગ નહીં ભાંગતો, લોહી નહીં નીકાળતો. આટલું બધું બોલવાની શું જરૂર હોય આપણે? અને ઘણી વાર એવું શું થાય છે બનવા જોગે એવું થાય કે પડે પગ ભાંગી અને લોહી કાઢીને આવે આપણે. પછી કે ને પછી મેં તો તને પહેલા જ કીધું હતું ને, અરે ભાઈ તમે બોલ્યા કદાચ એના કારણે બી તો એવું થયું હોય ને. એટલે કે આપણે નોર્મલી શું છે આમ અનાયાસે બોલી જતા હોઈએ છીએ, ના બોલવાનું. આપણે ઈચ્છતા નથી હોતા કે એવું થાય પણ આપણે બોલીએ જરૂર છે આપણે કે ભાઈ મોડો નહીં આવતો, ટાઈમસર આવી જાજે. એના કરતા ખાલી એટલું જ બોલો ને કે ભાઈ ટાઈમસર આવી જાજે, મોડો નહીં આવતો એમ બોલવાની જરૂર શું છે? એવડો મોટો છે આપણે. આવી જ રીતે આપણે શું છે કે ત્યક્ત જીવિતા એટલે કે ન બોલવાનું, કોઈથી બોલવું ન જોઈએ આપણે, એવી રીતે. પછી આપણે મોક્ષદા એકાદશી. તો ડેફિનેટલી એ દિવસે જયારે હતા એકાદશીનો દિવસ હતો, પવિત્ર દિવસ હતો અને એટલા માટે આપણે મોક્ષદા એકાદશી ઘણીવાર આપણે ગીતા જયંતિ તરીકે બી આપણે મનાવાય છે. અને ભાગ્યલક્ષ્મી એટલે કે ફોર્ચ્યુન એટલે કે ભાઈ નસીબ. એટલે કે આપણે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ સાથે હોય ત્યાં જ આપણે બધું આપણે સાથે રહેવાનું છે. વિજય ને બધું આપણે ઐશ્વર્ય ને બધું. અને લાસ્ટમાં ઋષિકેશ એટલે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ હતા. હવે જયારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ અર્જુન વતી અથવા બધાના સારથી બનીને અને પાંડવનો સાથ આપવા રેડી હોય, ત્યારે ભગવાન આપણી સાથે હોય તો આપણને કોણ હરાવવા માટે ઉત્પન્ન થવાનું છે? તો આ રીતે આપણે 9 કારણ છે કે જેથી કરીને આપણે પાંડવોની જીત થઈ હતી મહાભારતના યુદ્ધ પછી આપણે. તો અહીં આપણે ઓલમોસ્ટ પહેલો અધ્યાય કમ્પ્લીટ થાય છે. આપણે અલગ રીતે આવી રીતે 5 ભાગમાં કમ્પ્લીટ કર્યું. પંચકૃત
તો આઈ હોપ કે ટાઈમમાં થઈ ગયું છે. જી હા, તો કોઈને પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ હવે. હરે કૃષ્ણ. કોઈને પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. નહીં, પ્રશ્ન નથી, પણ એક ધ્યાન દોરવું હતું કે તમે હમણાં એક્ઝામ્પલ આપ્યો યુક્રેન અને રશિયાનું યુદ્ધનો, કે જે આને આપણે સંબંધિત છે ગીતા જ્ઞાનમાં. એમાં પત્રકાર રશિયાના સૈનિકને પૂછે છે કે તમને ડર નથી લાગતો, અને ડર લાગે તો શું કરો છો? તો એને પોતે રશિયાના સૈનિકે પોતે કીધું કે ડર તો યુદ્ધમાં હોય જ છે, પણ ડરને ભગાવવા માટે એને શસ્ત્રની સાથે માળા રાખેલી હતી, જે આપણે માળા કરીએ છીએ, જાપ કરીએ છીએ. એ માળા કાઢીને બતાવી કે આમાં જ્યારે બી મને ડર લાગે કે એકલો લાગે તો આ માળા કાઢીને હું જાપ કરું છું, હરે કૃષ્ણ હરે રામ. મતલબ કે આ જ્યારે ગીતા વર્ષો પહેલા બી કીધેલી, ત્યારે બી ડર ભગાવવા માટે કીધેલી, અને આજની તારીખમાં બી એટલી જ વેલિડ છે કે જે આપણે આધુનિક યુગમાં જોઈ રહ્યા છીએ. બરાબર છે રાજેન્દ્ર પ્રભુજી, આપની વાત એકદમ સરસ છે અને ખૂબ સરસ આપણે નોટિસ કરેલું છે, અને આ વિડીયો બી ઘણો બધો વાયરલ થયો છે આપણે, અને ગુડ નોટિસ. ધન્યવાદ રાજેન્દ્ર પ્રભુજી. બીજા કોઈ પ્રશ્ન? હા જી મહેશ પ્રભુજી, પ્રશ્ન આપનો. પ્રભુજી, આ જે યુદ્ધ થયું મહાભારતમાં, એમાં કૌરવો અને પાંડવો બંને રિસ્પોન્સિબલ હતા કે કૌરવો જ માત્ર રિસ્પોન્સિબલ હતા? આમાં છે ને આપણે બધાના પોતપોતાની છે ને કર્મગતિ આપણે રિસ્પોન્સિબલ ગણાવી શકીએ. કોઈ એક જણને આપણે રિસ્પોન્સિબલ ન ગણી શકીએ. વધારે અચ્છું ગણી શકીએ આપણે કે વધારે ભાગ કોનો હતો, જે પ્રમાણે આપણે જાણી ગયા કે ધૃતરાષ્ટ્રનો વધારે મોટો રોલ હતો. એ જો ચાહત તો કદાચ યુદ્ધને રોકી શકત, કારણ કે એ રાજા તરીકે બી રોકી શકત અને પૂરેપૂરા એની પાસે સત્તા અને પાવર બી હતી, પણ એ પ્રમાણે એને એ પ્રમાણે વહેતો નહીં. એટલે કે હોય, બાકી તો પછી જે થવાનું હતું એ થવાનું જ હતું. એટલે કે આપણે કોઈ એક પર્ટિક્યુલર વ્યક્તિને એના માટે કે આ છે અને આ નથી રિસ્પોન્સિબલ એમ ન ગણી શકીએ આપણે. હવે જો એમ હતું તો પછી કૌરવોની માતાએ યુદ્ધના અંતે પુત્ર ગુમાવી દીધા પછી કૃષ્ણ ભગવાનને શ્રાપ કેમ આપ્યો કે યદુવંશનો નાશ થશે? હવે એની પાછળ બી છે ને એક બહુ મોટી સ્ટોરી છે આપણે, અને જો એ રીતે જોવા જઈએ ને તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે ને એની દ્વારકા નગરી છે ને આખી સાગરમાં ડૂબેલી હતી. કારણ કે ત્યારે શું છે, યદુવંશમાં બી છે ને બહુ મોટું ઓલું આપણે અડચણ ને બધી આપણે પ્રોબ્લેમ ને બધા ક્રિએટ થયેલા હતા. હવે એ આપણે જે હતું તો એ પણ આપણે કહી શકીએ કે ભાઈ એકબીજાને આપણે છે ને કર્મની ગતિ પ્રમાણે છે. કારણ કે ગાંધારીએ શાપ આપવો એ એમને, કારણ કે એમના પુત્ર ખોવા બદલ, અને પછી આપણે યદુવંશનો નાશ થવો, એ પણ એક આપણે છે ને ભગવાનની લીલા અથવા કર્મ તરીકે આપણે માની શકીએ કે આ બધી પ્રક્રિયામાં આવી જાય છે. આપણે એમાં પણ એમ ન સમજી શકીએ કે ભાઈ ગાંધારીને આપણે રિસ્પોન્સિબલ માનીએ કે ભાઈ એમને શ્રાપ આપ્યો એટલે યદુવંશનો નાશ થયો. એ એક આપણે નિમિત્ત તરીકે છે આપણે ગાંધારીનો શાપ અને યદુવંશનો નાશ. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. બીજા કોઈ પ્રશ્ન? ઓકે, ચાલો કોઈ પ્રશ્ન હોય તો કાલે આપણે ફરીથી મળશું. કાલે આપણે બીજો અધ્યાય લેશું, જેમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને આત્મા માટે સરસ મજાનું જ્ઞાન આપશે, અને અર્જુનના જે 5 પ્રશ્નો હતા એ પણ આપણને સોલ્યુશન મળશે આપણને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અને હા, એક એનાઉન્સમેન્ટ રહી ગયું, કાલે આપણે 5:15 શરૂ થશે. દીપ્તિ માતાજી શ્લોક પઠન કરશે અને રાજેન્દ્ર પ્રભુજી અનુવાદ લેશે, કારણ કે કાલે 72 શ્લોક છે આપણે બીજા અધ્યાયમાં, થોડો મોટો છે. તો જેને શ્લોકા પઠન માટે ઇન્ટરેસ્ટ હોય થોડા 5:15 જોડાઈ જજો પ્લીઝ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.
જય કૃષ્ણ.